वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। ओम नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय नमः शिवाय ओम नमः हर हर भोले नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। शिव सोमेश्वराय शिव सोमेश्वराय हर हर भोले नमः शिवाय। शिव सोमेश्वराय शिव सोमेश्वराय हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। शिव नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय। शिव विश्वेश्वराय शिव विश्वेश्वराय हर हर भोले नमः शिवाय। शिव विश्वेश्वराय शिव विश्वेश्वराय हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय शिव हर हर भोले नमः शिवाय शिव हर हर भोले नमः शिवाय शिव हर हर भोले नमः शिवाय बोलिए सत्य सनातन धर्म की सद्गुरु देव की जय। नमः पार्वती पतये हर हर महादेव हर। જેને એક જ વાર મળીએ તો પણ આપણે કાયમ ઓળખતા હોઈએ એવો અનુભવ થાય અને મારા અનુભવની જેમ તમારા બધાનો પણ એવો જ અનુભવ છે એવા પ્રિતેશભાઈ અને જિજ્ઞાબેન એના મંગલ મનોરથથી આ જ્યાં કંઈ ને કંઈ સારું કામ થયા જ કરે છે એવા વીકેન્ડ હાઉસ જે બોલો તે કોટેજ બધી જગ્યાએ અલગ અલગ શબ્દો હોય. અમારે ત્યાં તો નાનું મકાન હોય તો ઘણા લોકો એની ઉપર કોટેજ લખે છે. તો એવા આ સ્થાનમાં જ્યાં ક્યારેક પાદુકા પૂજન ક્યારેક કંઈક થયું છે. આજ ભગવાન મહાદેવનો વાર અને આજની સાંજે આપણને સૌને કંઈક શિવ સત્સંગ કરવાની પ્રેરણા છે. સર્વપ્રથમ 12 જ્યોતિર્લિંગ લિંગ સ્વરૂપ ભગવાન મહાદેવને આપણે પ્રણામ કરીએ. જે 12 જ્યોતિર્લિંગમાં તો નથી આવતા પણ જ્યોતિર્લિંગથી જરાય જેનું ઓછું મહત્ત્વ નથી તેવા અમરનાથ અને પશુપતિનાથ એ ભગવાન મહાદેવને પણ આપણે વંદન કરીએ. આ વખતની આ આખી ટોરન્ટોની સત્સંગ યાત્રામાં એક વસ્તુ ખાસ ઉડીને આંખે વળગે એવી રીતે બધાની સાથે શેર કર્યા કરું છું અને એ છે કે આપણા ઘરમાં રહેલી એક નાનકડું મંદિર હોય ને એની અંદર 1-2 મૂર્તિઓ જ હોય ત્યારથી લઈને મોટા મોટા મંદિરોમાં બહુ મોટી મોટી આપણે ઊભા હોઈએ તો આપણા જેવડી થાય એટલી મોટી મોટી મૂર્તિઓ મંદિરોમાં આપણે જોઈએ તો એ બધી મૂર્તિઓના આપણે જ્યારે દર્શન કરીએ ત્યારે એક વિચાર ખાસ કરવો જોઈએ કે આ મૂર્તિઓ અહીંયા શાના માટે બેસાડે છે. જો વાય એવો સવાલ ન થાય, જો આ બધું શાના માટે કરીએ છીએ એવો પ્રશ્ન ન થાય તો તમે પેલું હમણાં સોશિયલ મીડિયામાં એક રીલ ફરે છે, તમારું ધ્યાન હશે. એક નાનકડી પેલી પાળી છે અને આ બાજુ તે પેલો ચેક ડેમ બનાવેલો છે ને પાણી છે અને લગભગ આટલી જગ્યા હશે. એમાં એના ઉપર પેલો ઘેંટાવાળો છે, એણે ઘેંટા લઈ જવાના છે એટલે પેલા જાય નહીં, એને ડર લાગે, પાણી છે પણ નાનકડી પેલી કેડી જેવું પણ છે, એના ઉપરથી લઈ જઈ શકાય એમ છે. તો હવે જોજો, ના જોયું હોય તો જેણે જોઈ છે એને ખબર હશે કે એ પેલો એકની બોચી પકડી, ખબર છે ને, આગળથી હોય તો આ ગળું કહેવાય, અહીંયાથી હોય તો બોચી કહેવાય. ગુજરાતી ઇમ્પ્રૂવ કરો. તે પકડી અને પેલાને આમ લઈ જાય છે, એક ઘેંટાને લઈ જાય છે. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ. એકને લઈ જાય છે એટલે આખું એની પાછળ જે ટોળું છે બધું. પછી એકેયને ડર લાગતો નથી કે આ બંને બાજુ એ પાણી છે અને અહીંયાથી નહીં જવાય. ઠીક હે? તો એવું થઈ જાય. તો એકબીજાની પાછળ જતા હોય ને કદાચ કોઈ અમૃત પી જાય
તો એને ફાયદો ના થાય? થાય. પણ સમજ્યા વિના કંઈક કરે અને સમજીને કંઈક કરે તો કેટલો ફરક. એક વસ્તુ છે, ભગવાન મહાદેવને આપણે અભિષેક કરીએ છીએ. આવતા રહ્યો ને ભગવાન, ખુરશી તો છે, ઊભું રહેવું છે. તો Bluetooth pairing. પણ મને કંઈ લાગતું નથી કે આમાંથી અવાજ જાય છે. સારું, આઈ થિંક જે હતું એવું નથી. હવે બરાબર, હવે ઠીક. તો એક વસ્તુ છે જે સમજીને કરે અને બીજી વસ્તુ છે સમજ્યા સિવાય કરે. સમજવા માટે શાસ્ત્ર છે, બહુ દૂર પડે, સંસ્કૃત ભણ્યા નથી, ફાઇન. સમજવા માટે વડીલો છે. એ વડીલોની પાસે સમજણ ક્યાંથી આવી? એના વડીલો પાસેથી. તે કંઈ બધું નથી સમજાવતા, તે અમને નથી સમજાવતા. તો કહ્યું તો એમની પાસે જેટલી સમજણ છે એમની પાસેથી લઈ લો. પછી એટલા માટે જ જ્ઞાતિ છે, એટલા માટે સમાજ છે, એટલા માટે ફ્રેન્ડ સર્કલ છે. અને કોકનો કેવો સ્વભાવ, કોકનો કેવો સ્વભાવ, કોઈનો તો વાંચવાનો સ્વભાવ, કોઈનો તો જાણવાનો સ્વભાવ. અને જેને ખબર હોય એની પાસેથી બીજા લોકો જાણે. સોર્સ અનેક હોવા જોઈએ અને એ બધા સોર્સમાંથી આપણા ધર્મમાં શું છે એ જાણવાની કોશિશ કરવી જોઈએ. ઘણા પરિવારોમાં મેં જોયું છે, કોઈ એક માણસને એમ કે આ અમારો ગુરુ છે. આપણે એમ કે એમ કેમ? તો કે બહુ વાંચવાનો શોખ છે, જે પૂછો એનો જવાબ એની પાસે હોય. અચ્છી બાત હે. તો રુદ્રાભિષેક તો એનો એ જ છે, લોટો જલ શિવલિંગ ઉપર અભિષેક કરે છે. પણ એક છે જે સમજીને કરે, એક છે જે સમજ્યા વિના કરે. તો સમજ્યા વિના પણ પેંડો ખાય તો મીઠો લાગે, સમજીને ખાય તોય મીઠો લાગે. કંદોઈને મીઠો લાગે ને ગ્રાહકને ન લાગે એવું ન હોય. બંનેને એનો સ્વભાવ છે, પરમાત્માનો સ્વભાવ છે કૃપા કરવાનો. એટલે એ આપણી પાસે આપણે એનું મહત્ત્વ સમજતા હોઈએ એવી અપેક્ષા ના રાખે. પણ જે સમજે છે એ તો સ્વીકારવું જોઈએ કે થોડો એને વધારે લાભ મળે. ઠીક હે. હવે એ જે થોડોક વધારે લાભ મળે એ આપણા બધામાં એ સ્વભાવ હોવો જોઈએ. આ પ્રવચનો થાય ને એનો મિનિંગ એ છે, આપણને એનું ઇમ્પોર્ટન્સ ખબર પડે, આપણું એની સાથે ઇન્ટ્રોડક્શન થાય. અને સૌથી મોટી વસ્તુ છે જ્યારે કરીએ ત્યારે સમજીને કરીએ. તો એટલા માટે થઈને આવા પ્રવચનો રાખે. હવે જુઓ, શિવલિંગના દર્શન બધાએ કર્યા છે, પરંતુ એ કેટલાને ખબર છે કે શિવલિંગની નીચે જે થાળું છે જેના ઉપર શિવલિંગ છે એ પાર્વતી છે અને આ શિવ છે. તો સાંબ સદા શિવ, સ અંબ, અંબા સાથે, મા સાથે, પાર્વતી સાથે. સાંબ સદાશિવ છે, પાર્વતી શંકર બંને છે. નહીં તો આપણે સામાન્ય રીતે એવું સમજતા હોઈએ કે કેવલ શિવા રુદ્રાભિષેક છે, પણ પાર્વતી પણ બેઠી છે. એના ત્યાં જ એ જ આધાર છે જેના આધારે શિવ છે. તો આપણે થોડુંક ભગવાન શંકરની એ જેને જેને પણ ત્યાં શિવાલયમાં જવાનો ચાન્સ મળે છે એ બધા લોકો રુદ્રાભિષેક કરશે. એટલે હવે તો એ થાળાને જોશે તો ખબર પડશે ને કે અચ્છા આ એ પગે લાગવા જેવા છે, આ તો પાર્વતી છે. આખું શિવાલય હવે તો બધા મંદિરોનો કોન્સેપ્ટ એવો થયો કે જેની અંદર બધા ભગવાન એકસાથે દેખાય. નહીં તો સોમનાથ જાઓ તો એકલા શિવજી હોય, કેદારનાથ જઈએ તો એકલા મહાદેવ, અમરનાથ જાઓ, પશુપતિનાથ જાઓ, ચારેય બાજુથી દર્શન થાય પણ એકલા શિવજી છે. બધા ભગવાન ના હોય. આપણા હવેના મંદિરોમાં બધા ભગવાન એક જગ્યાએ, હે ને? જેમ પેલા સુપર સ્ટોરમાં જાઓ ને વન સ્ટોપ, એમ અહીંયા પણ તમે એક સાથે જ તમને ત્યાં જાઓ એટલે બધું એક સાથે મળી જાય. તમને કયા ભગવાન ગમે છે. અને બહુ સારો કોન્સેપ્ટ છે. રીઝન, ભારતની જેમ અહીંયા અબજો ભારતીયો નથી. અહીંયા અમુક લાખ હશે કે અમુક હજાર હશે. હવે એક તો થોડા અને એમાંય પાછા છૂટા પડી જાય.
હે ને? અને એકને એક ધર્મમાંય પાછા કેટલા ફાંટા, અને કેટલા છોકરાઓને તો એનો જ કંટાળો વધારે હોય કે તમે આ બધું એક હરખું રાખો ને, હે ને? ના, વેરિએશન્સ છે તો બહુ સારી વાત છે, હે ને? જેટલી વેરાયટી છે એટલું તો સારું છે. જુઓ ભાઈઓ, મોસ્ટ ઓફ એ નીચે બ્લુ જીન્સ ઉપર કાળું ટી શર્ટ, વાત પૂરી. બહેનોને પૂછો તો વેરાયટી છે, વેરિએશન્સ છે, સારું કે નહીં? તો બહેનોની સાઈડથી કહેશે સારું, ઓલા કહેશે કન્ફ્યુઝિંગ. અને એટલે જ બહેનો અત્યારે સંખ્યા જોઈ લો, અત્યારે જ જોઈ લો, અહીંયા ને અહીંયા આજુબાજુ જુઓ, એને કંટાળો નથી આવતો. એને એટલા માટે કંટાળો નથી આવતો કે માણસનું મન વેરાયટી પસંદ કરે છે. અરે ભગવાન, એટલું તો વિચારો કે બહેનો, એ સાચું કે બહેનોને જુદા જુદા કલરના કપડાં પહેરવા ગમે, ફલાણું ઢીકણું ફાઇન, પણ એ બતાવે છે કોને? એના ધણીને, રાઈટ? એને સારું લાગે નહીં. પહેલાં અમારે ત્યાં એકવાર એવી વાત આવેલી, મારા ગુરુજી પૂજ્ય ભાઈશ્રી ક્યાંય કોઈ એરપોર્ટ ઉપર ઉતર્યા, એટલે એમણે કોઈ ભાઈને એમ કહ્યું કે તમે એકલા જ આવ્યા છો અહીંયા, બેન નથી આવ્યા? તો કે ના, આવ્યા છે ને, હમણાં જ તો તમને પ્રણામ કરીને ગયા. એટલે કહ્યું કે મારું ધ્યાન નથી. તો ઉભા રહ્યો, બોલાવું પાછી. એટલે ફરીથી બોલાવે, એટલે આવીને પગે લાગ્યા. તો કે અચ્છા સોરી હો, મારું ધ્યાન ન પડ્યું, તમે પેલા વાળ કપાવી નાખ્યા ને, ખબર ન પડી. એટલે હવે આપણે આ સાઈડ થોડા એક્સપ્રેસિવ લોકો હોય, એટલે એને શું કીધું ખબર? એ કે આ નવી નવી ગોતે એના કરતાં હું નવી નવી થાઉં એ સારું ને. થોડો એક્સપ્રેસિવ હોય એટલે સ્વાભાવિક રીતે એવી રીતે બોલે, અને એને બરાબર વાત કરી. હવે આમાંથી મને જે અત્યારે પ્રવચનમાં કામની ચીજ છે એ ઓલી નવી નવી છે. ભગવાન એનો એ, પણ બાલકૃષ્ણને જેવું વસ્ત્ર તમે બદલાવી નાખો એટલે નવો નવો ભગવાન. એક દિવસ તો મોર મુગટ ધારણ કરાવ્યો છે, એક દિવસ કંઈ હીરાનો મુગટ ધારણ કરાવ્યો છે, એક દિવસ કંઈ બીજું, એક દિવસ કંઈ બીજું. રોજ નવા નવા ભગવાન. શંકરાચાર્ય સ્વામી કહે છે દિને દિને નવમ નવમ. સંદીપનીમાં આપણે ત્યાં ભગવાન મહાદેવને જ્યાં શણગાર કરે ત્યારે શ્રાવણ મહિનામાં તમે જોજો દરરોજ જુદા ભગવાન. નવરાત્રિ ચાલે છે, માતાજીના શણગાર તમે જુઓ તો એવરી ડે. નહીં તો મૂર્તિ તો એની હોય, પણ પૂજારીઓ એટલા હૃદયથી, એટલી શ્રદ્ધાથી શૃંગાર કરે કે જાણે આપણને એમ થાય કે આમ માતાજી આવીને બેઠા છે. તો એ રોજ નવા ભગવાન છે, એને આપણે પણ રોજ નવા થઈને એની પાસે જઈએ અને આપણો જે સાધનાનો પક્ષ છે, થોડોક અધ્યાત્મનો પક્ષ છે, એને મજબૂત કરીએ. બધા ભગવાનની વાત કરવાનો સમય નથી, આપણે ભગવાન શિવની કોઈ વાત કરીએ. આજે જ હું વિચારતો હતો કે તમારી સાથે હું શું શેર કરું, કારણ કે શંકર ભગવાન એ એક ભગવાન એવા છે કે જે આપણા છે, નજીકના છે. કોક તો વૈકુંઠમાં રહે છે, કોક તો સાકેતમાં રહે છે, કોણ ક્યાં ઉપર રહે છે, ક્યાંયનું ફ્લાઇટ મળતું, અને જે દી મળે છે તે દિવસે પછી પાછું અવાતું. સમજ્યા ને? તો સારું, ત્યાંનું ફ્લાઇટ મળતું નથી, મળે પછી પાછું અવાતું, પછી આપણો ફોટો રહે ઘરમાં કે આ તો ગયા વૈકુંઠમાં. પણ શંકર ભગવાન પાસે તો જઈ શકાય છે. કૈલાસની યાત્રા તો આપણે કરીએ છીએ. જૈન પાક કેટલા બધા આમાં જ બેઠા હશે. કોઈ ગયા છો કૈલાસ માનસરોવર? ચલો એક, અચ્છા 2 જણા, અમે 2 જણા હાથ ઊંચો કરીએ. અમે સરસની યાત્રા પણ કરી છે. કૈલાસ માનસરોવર જે ગયા હશો એને ખબર હશે. એ તમે જુઓ એટલે જ એમ લાગે કે યસ, ભગવાનનું નિવાસ સ્થાન છે. હજી અનટચ છે. એવરેસ્ટ ઉપર એ બહુ બધા ચડ્યા, પણ કૈલાસ ઉપર હજી કોઈ ચડ્યું નથી. શિવજીનું એક ઘર છે, પોતાનું ઘર છે. તો એ તો આપણા નજીકના દેવતા છે. પરમાત્મા શિવની પાસેથી આપણને શીખવા મળે એવી હજારો બાબતો છે. પણ હું એકાદ કથાને ઉપાડીને પછી તમને એમાંથી જ્યાં જ્યાં આપણને કામ લાગે એવી બાબતો દેખાય, તમે તમારી રીતે પણ પકડજો, મને સૂજે હું પણ કહીશ. શંકર ભગવાન દક્ષિણ ભારતમાં અગસ્ત્ય ઋષિની પાસે એ જાય છે કથા સાંભળવા. રામ ભગવાનની કથા સાંભળે, કારણ કે એવું છે ને, શિવજી રામ ભગવાનના ભગત છે. તે દિવસ રાત રામ રામ રામ, તુમ પુનિ રામ રામ દિન રાતી, સાદર જપહુ અનંગ અરાતી. ભગવાન મહાદેવ નિત્ય રામ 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 જપે. અને ઓલી બાજુ રામ ભગવાનને જુઓ તો જ્યારે સીતાજીને શોધવા ગયા ને પુલ બનાવવાનો હતો, ત્યારે પહેલાં એણે
ભગવાન મહાદેવની શિવલિંગની સ્થાપના કરી અને એનું નામ રામેશ્વરમ. રામેશ્વરમની સ્થાપના કરે છે. તો શિવ રામના ભક્ત છે, રામ શિવના ભક્ત છે. શંકર ભગવાન રામ ભગવાનની કથા સાંભળે. અગસ્ત્ય ઋષિ પાસે ત્યાં દક્ષિણ ભારતમાં જઈને કથા સાંભળે છે. અને એની સાથે એના પત્ની છે, એનું નામ સતી. સતીએ કથા સાંભળી નથી. રામાયણમાં એવું લખ્યું છે કે રામ કથા મુનિબર જે બખાની ઓ સુની મહેશ પરમ સુખ માની. મહેશે સાંભળી, સતીએ સાંભળી હોત તો બંને સુખ પ્રાપ્ત કર્યું એમ લખ્યું હોત. સતી માતાને સુખ થયું નથી એવું લાગે છે. એવું શોધીએ છીએ આમાંથી આપણે કે આવો મહેશનું એકનું જ નામ લખ્યું છે, તો મહેશને આનંદ થયો. શંકર ભગવાન એ રામજીની કથા સાંભળે ત્યાંથી પછી પાછા આવતા હોય. હવે સેમ ટાઈમ રામ ભગવાન અને લક્ષ્મણ બંને જણા રાવણ સીતાનું હરણ કરીને લઈ ગયો છે અને એ નોર્થમાંથી સાઉથ તરફ આવે છે અને શિવ ભવાની બંને જણા સાઉથમાંથી નોર્થ તરફ જાય છે. અને આને શિવજીને ખબર છે કે રામજીનો અવતાર થયો છે, રાવણ સીતાનું હરણ કરીને લઈ ગયો છે અને રામ ભગવાન એને શોધતા હોય એવી રીતે ચારેય બાજુ શોધતા લક્ષ્મણની સાથે આવે છે. હવે જેની કથા સાંભળી એના દર્શન કરવા મળે તો એના જેવું સારું શું? એટલે તમે જોયું હશે જ્યાં જ્યાં આ બધી ભાગવત સપ્તાહો રામકથાઓ થાય ત્યાં ભગવાનના મોટા મોટા ચિત્ર પાછળ લગાડે. એ શાના માટે લગાડે? તો કે બે દ્વાર છે, એક આંખ અને એક કાન. પાપને અંદર આવવું હોય આપણી અંદર તો એના માટેના પણ આ બે દરવાજા. જુઓ, જ્યારે જ્યારે પાપ આપણી અંદર આવ્યું છે એ સમયે એ આંખથી અંદર આવ્યું છે અથવા તો કાનથી અંદર આવ્યું છે. અચ્છા, ઇન્સ્ટ્રુમેન્ટ તો સેમ જ છે, એટલા માટે થઈને એને આંખોને ફોડી નાખો તો ભગવાનના દર્શન ના થાય. એટલા માટે થઈને કૃષ્ણ ભગવાનને જોયા ને તમે, કાલીય નાગનો નિગ્રહ કરે, કાલીય નાગને કંટ્રોલમાં કરે. કેમ કે એ આંખ નાક કાનનું એ સિમ્બોલ એનું છે. મારી નાખો તો મતલબ કે આંખ ફોડી નાખો તો હવે ભગવાનના દર્શન પણ નહીં થાય. એટલે કે નાશ નહીં, નિગ્રહ એટલે કંટ્રોલ કરવાનો. આંખથી પણ એ પાપ અંદર આવે અને કાનથી પણ આવે. તો પરમાત્માને અંદર આવવું હોય તો એ રસ્તા જ છે. સુંદર ચિત્રો લગાવે, એટલા માટે લગાવે છે કે ભગવાનને આપણે આપણી આંખથી અંદર લઈએ. અને સેમ વે તમે ભગવાન વિશે સાંભળો અને તમે સરખી રીતે જોજો, મોટે ભાગે આપણે એવા જ છીએ જે બધું આપણે જોઈએ છીએ અને જે બધું આપણે સાંભળીએ છીએ. આપણને બનાવનારી આ બે જ ઇન્દ્રિયો છે. આપણે કોણ કહ્યું? આપણે શું જોઈએ છીએ એ જુઓ, આપણે એ છીએ. આપણે શું સાંભળીએ છીએ એ જુઓ, એ આપણે છીએ. એટલા માટે તો ઘરમાં ભગવાનના ચિત્ર લગાવે, અલગ અલગ જગ્યાએ ભગવાનના સુંદર સુંદર ચિત્રો લગાવે. કારણ શું? નજરમાં જે આવશે આપણે એવા થઈશું. અહીંયા ત્યાં પ્રિતેશભાઈનો પેલા ઘરમાં પણ હું ગયો હતો, અહીંયા મારી નજર સામે પેલું છે, જે કોઈ વ્યક્તિ આફ્રિકાનું છે એને તમને એના ઘરમાં આફ્રિકા દેખાય જ. અમે તો વિઝા લઈ લઈને ખાલી 15-20 દિવસ જઈને આવતા રહીએ છીએ તોય અમને મિસ થાય. તો તમે લોકો તો ત્યાં જન્મેલા અને મોટા થયેલા હોય, એને કેટલું મિસ થતું હશે એ તો હું જ સમજી શકું છું. અથવા તો મારા કરતાંય વધારે જે ત્યાંના છે એ સમજી શકતા હશે. તો એ શું કરે? તો કે એવા ચિત્ર લગાવે. એનું કારણ શું? તો કે મારી આંખ સામે જ્યારે આવે ત્યારે મને, અને અહીંયા ક્યાં હાથી શોધવા જવાનું, અને ત્યાં તો કાંઈ નક્કી નહીં. જેનું ચિત્ર લગાવીએ આપણે એવા થઈએ, આપણે અંદરથી એવા હોઈએ. એટલે આંખ આપણને જે બતાવે છે આપણે એવા છીએ, ઓર કાન આપણને જે સંભળાવે છે આપણે એવા છીએ. એટલા માટે હમણાં ખબર નહીં મને થોટ્સ આવે છે એટલે હું બધાને કહ્યા કરું કે સરખી રીતે મહાભારતની સિરિયલ આપણા બધાની લગભગ જોયેલી છે. તમે કલ્પના તો કરો, ખરેખર પાંડવોએ કૌરવોનું શું બગાડી નાખ્યું હતું એવું? 5માંથી એક ભાઈ પણ, નહીંતર ઘણી વખત એવું હોય બધી આંગળીઓ સરખી નહીં, આપણે ત્યાં એવું કહેવાય, રાઈટ? બધી આંગળીઓ સરખી નહીં, પણ આ 5માંથી એક તો બતાવો જે બુરો હોય. હે ને? ધણી વગરની કુંતીએ એકલીએ 5ને મોટા કર્યા, અને કેવી જબરી માતાજી હશે કે એણે 5માંથી એકને પણ આઉટલાઇનનો ન થવા દીધો, એને બધાને એક સરખા રાખ્યા. અને કંઈક કૃપા દ્વારકાવાળાની, કારણ કે સમયે સમયે આવીને એની પાસે આવતા હતા, વારે વારે એને સંકટોમાંથી બચાવતા હતા, અને બહુ જ એણે સપોર્ટ કર્યો એને.
જો કંઈ ના હોત તો આ વસ્તુ બની ના હોત. એટલે હવે આપણે એ વિચારવાનું કે આ કૌરવો કાયમ પાંડવોને મારી નાખવાનો વિચાર કરતા રીઝન શું હતું? બસ એ જ, એના કાનમાં ઝેર નાખતો તો પેલો એનો સગ્ગો મામો. નહીં તો પેલો મૂરખ બેન ઘેર ભાઈ. આપણે ત્યાં 4 મૂરખ છે. પોતાના વખાણ કરે એ મૂરખ છે, બહેનના ઘરે જઈને પડ્યા રહેતા હોય એ મૂરખ છે. આપણે ત્યાં વડીલો બહુ હોશિયાર હતા. એ લોકોએ આપણને કેવી કેવી વસ્તુઓ આપી છે. નાની નાની વસ્તુઓ જે સાંભળશે, જે સંભાળશે, એનું કલ્યાણ થયા સિવાય રહેશે નહીં. હવે ત્યાં હસ્તિનાપુરમાં પડ્યો રહેતો અને એણે આ છોકરાઓને બગાડ્યા. પછી તો એવું થયું કે એક હદ સુધી છોકરા આપણા હાથમાં છે, એક હદ પછી એ ગયા. એને પોતાની આંખ આવે અને પછી પોતાની પાંખ આવે, પછી એને કોઈ રોકી શકે નહીં, રોકવા યોગ્ય પણ નથી. કારણ કે હવે એને નિર્ણય કરવા દેવો જોઈએ. એ ભૂલો કરે તો એમાંથી એણે ખુદે શીખવું જોઈએ. આપણે વધીને એને સલાહ આપી શકીએ, વધારેમાં વધારે આપણે એનાથી આગળ ના કરી શકીએ. એટલે આપણે ત્યાં એવું સંસ્કૃતમાં કહેવાય પણ ખરું કે 16 વર્ષના સંતાનના તમે મિત્ર બનો, પુત્રને મિત્ર ગણો. એટલે સંતાનોને, દીકરો હોય દીકરી હોય, 16 વર્ષથી ઉપરની જેની ઉંમર થઈ ગઈ, તો તમે અમિતાભ બચ્ચનને ક્યારેક સાંભળ્યા હશે, અભિષેક મેરે મિત્ર હૈ એમ બોલે. એ મેરે મિત્ર હૈ. એણે જીવનમાં જેટલી ભૂલો કરી એ બધી મિત્રએ કરી છે, એ તો એ ભોગવે ને ભોગવે જ ને. કોઈ પણ વ્યક્તિ હોય અને એવી જ રીતના એના સાચા અને સારા ડિસિઝન હોય એનો એને ફળ મળે. એણે પોતાની જવાબદારી એ લેવાના હોય. તો આવી રીતે આપણે આપણા સંતાનોની સાથે વર્તવું જોઈએ. એટલે એક હદ પછી હવે એને પેલી ગાંધારી બિચારી બોલીને થાકી, પણ કોઈ દિવસ એનું ચાલ્યું નહીં ઘરમાં. તો આંખ અને કાન આ બે છે જે મારો ને તમારો જીવનનો માર્ગ નક્કી કરે. આપણે એ બાજુ જઈએ. ભોળાનાથના મનની અંદર જેની કથા સાંભળે છે એના દર્શન કરવાની લાલસા છે કે આપણે સાંભળ્યું તો ખરું, કાનથી તો રામને અંદર ઉતાર્યા, પણ હવે આંખથી પણ લાભ મળે તો ઉતારવા છે. હવે જુઓ, શિવજી પાસેથી શીખવા જેવું એક તો આ સત્સંગ જીવનમાં હોવો જોઈએ. સત્સંગનો મતલબ માત્ર ભગવાનની વાતો એવો નહીં. પ્લીઝ કરેક્ટ. કોઈના પણ મનમાં એવું હોય કે માત્ર ભગવાનની, રામાયણની, ભાગવતની, મહાભારતની વાતો સાંભળવી એ જ સત્સંગ, તો ખોટું. આપણને સુધારે, આપણી પર્સનાલિટી ડેવલપ થાય એવી કોઈ પણ બાબતો, એવું કોઈ પણ સોંગ, એવું કોઈ પણ બુક, એવો કોઈ પણ થોટ, બધું જ સારું. જે જગ્યાએ આજે આપણે આ જગ્યામાં રહીએ છીએ તો આપણા નેબર્સની સાથે આપણો કેવો વ્યવહાર છે, આપણી નીચે કામ કરતા હોય એની સાથે આપણો કેવો વ્યવહાર છે, આપણા કોઈ બોસ હોય તો એની સાથેનો આપણો કેવો વ્યવહાર છે. આ બધી વસ્તુથી આપણે સારા માણસ છીએ એવું સાબિત થાય. બીજું બધું પછીની વાત છે. ભણેલા છે કે નથી, ખિસ્સામાં પૈસા છે કે નથી, ને આમ બધું પછી. પહેલી વસ્તુ માણસ કેવો છે. આજે એક છે તો મહારાજ છે, પણ બધા મહારાજો જ બેઠા હોય તો તમે સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ કોને કરો? જે સારો માણસ હોય. એકાદું કોઈ ડૉક્ટર બેઠું હશે, બધા ડૉક્ટર્સ બેઠા હોય તો જે સારો માણસ છે એને તમે પહેલાં રામ રામ કરશો. રાઈટ? એનો મતલબ એવો થયો કે બીજું કંઈ આપણે થઈ શકીએ ન થઈ શકીએ, પણ વ્યક્તિ તરીકે આપણે સારા છીએ કે નહીં એની કોશિશ તો થવી જ જોઈએ. ભગવાન ભોળાનાથ પાસેથી એ શીખવાનું છે. સત્સંગ રોજ થવો જોઈએ. કંઈ સારી બાબત કાનમાં રોજ પડવી જોઈએ. હું ઘણા બધા લોકોને ઓળખું છું જે લોકો રાત્રે સૂતા જ નથી કંઈ સારું સાંભળ્યા સિવાયના. અને હવે યુટ્યુબ થયું એટલે એ તો ભગવાનના લિટરલી આશીર્વાદ જ છે. હા, પરમાત્મા આપણને પ્રેમ કરે છે એટલે આપણી સેવા કરે છે. અને પ્રેમ કરતો હોય એ લાલ રંગ, અને યુટ્યુબનો લોગો એ લાલ છે. હા, પુષ્ટિ માર્ગવાળા કોઈ બેઠા હશો તો ખબર હશે, આજે કસુંબા છઠ્ઠ છે. આજે ઠાકોરજીને પણ લાલ કલરના જ વસ્ત્ર ધારણ કરાવે. આખા વર્ષના જે ઉત્સવો હોય એમાં સૌથી પહેલું વહેલું શરૂ અહીંયાથી થાય, આજથી. આજે ભગવાન પણ લાલ કપડાં પહેરીને બેઠા હોય. એસા હૈ. હું એટલા માટે આને ભગવાનના આશીર્વાદ એમ કહું છું કે તમને જે જોઈએ છે બધું જ એમાં છે. તમને કંઈ શીખવું છે, હવે તમે દૂર નથી બેઠા. તમને કોઈ વસ્તુ બનાવતા શીખવી છે, કોઈ આર્ટ શીખવી છે, કોઈ બીજી વસ્તુ શીખવી છે, બધી જ વસ્તુઓ આમાં કંઈ કરવાનું હોય તો બધું એ જ ખોલીને બેઠા હોય. કેટલી ચીજો છે, અને એની અંદર બહુ બધા ઉદાર અને દયાળુ માણસો બેઠા છે જે ફ્રીમાં તમને શીખવાડવા માટે એકદમ તલ પાપડ છે કે આમ કરતા જાઓ, હવે આમ કરતા જાઓ, હવે આમ કરતા જાઓ. જાણે આપણો કોઈક સગો ભાઈ બહેન હોય એવી રીતના શીખવાડે.
ઠીક હે. તો જેને સત્સંગની ટેવ પડી છે એને એ સત્સંગ આપે છે, અને વંશ એને ખબર પડી જાય કે તમને આ ગમે છે, એટલે જેવા તમે એ ચીજને એક વખતે સર્ચ છોડો, બોલશો એટલે સાંભળે જ છે. માણસની ખબર નથી સ્માર્ટ છે કે નહીં, પણ ફોન સ્માર્ટ થઈ ગયા છે. ક્યારેક તો ઓવર તમે જે બોલો છો એ સાંભળે છે. નોટ ઓનલી સાંભળે છે, તમે આમ બોલવાની વાર ત્યાં તો બધું જ તમને સરસ રીતે એ પેલું કરાવી છે. આને આપણે પોઝિટિવ વેમાં લઈ જઈએ તો હે ને, આપણા મોઢામાંથી કોઈ શંકર ભગવાનનું નામ નીકળ્યું નથી ને એ ગમે ત્યાંથી તમને શિવ શોધીને લઈ આવશે કે ખબર છે હમણાં Bluetooth pairing. મને લાગે ત્યાં જ ઉભો રહે. જેવા તમે શંકર ભગવાનનું નામ બોલો એટલે જો એ સાંભળતું હશે તો પોસિબલ છે આપણને બતાવે કે આ નવું આલ્બમ આવ્યું છે, ખબર છે કે નહીં? આ નવા ભજનો કોઈએ ગાઈને મૂક્યા છે, ખબર છે કે નહીં? એ હો સકતા હે. ટ્રાય કરીએ તો ખબર પડે. અત્યાર સુધી તો આપણે બીજું જ બધું શોધીએ છીએ, એટલે હમણાં હજી તો ખબર નથી, પણ આપણે કોઈક દિવસ પ્રયત્ન કરીએ તો મળે. જેને સત્સંગની રોજની આદત પડે, જે સારું સાંભળવા માટે રોજ એ તૈયાર હોય, એવા માણસને રોજ કંઈ મળી જાય. સત્સંગ સાંભળીને ભગવાન મહાદેવ જતા દર્શન કરવાની ઈચ્છા છે. શંકર ભગવાનને પરમાત્મા રામ સામેથી આવે ખબર પણ છે. રામ લક્ષ્મણને બંને જણાને દર્શન કરવાની તૈયારી, અને એ બંને જણા આમથી જાય છે તો દર્શન થાય છે પણ ખરા. પણ જુઓ કેવી અદ્ભુત વસ્તુ. ભાવના ખરી પણ વિચાર એ છે. વિચાર શું? તો કે અત્યારે રામ ભગવાન જે કરે છે તે ઓન સ્ટેજ ડ્રામા છે. સીતાજી ક્યાં ખોવાઈ જવાના? રાવણની શું તાકાત છે? પણ ઓન સ્ટેજ પણ એક ડ્રામા હોય, અને એ ભગવાન કરે છે. સીતાજી ખોવાઈ ગયા છે અને રામજી શોધે છે, એ ડ્રામા છે. ઘણા લોકો વિચારે છે કે એવા ડ્રામા તો અમારે નહીં થાય છે, પણ છે ડ્રામા. આનું કંઈ ભરોહો નહીં. અને રામ ભગવાન તો ખરેખર રડતા હતા ને, બહુ સીતાજી માટે થઈને બહુ જ અંદર એમના હૃદયની અંદર પેલી ભાવના. હવે શંકર ભગવાન ત્યાં વચ્ચે જાય તો કેવું લાગે? આખા જગતનો બાપ છે ભોળાનાથ, કોઈ સામાન્ય તો નથી. રામ ભગવાને રોવાનું બંધ કરી દેવું પડે ને ત્યાં શિવજીનું સ્વાગત કરવું પડે ને લક્ષ્મણને કહેવું પડે ક્યાંક વૃક્ષોમાંથી કંઈક ફળને તોડીને લઈ આવે ને કંઈક શિવજીને ને સતી માતાને ધરે ને એવું કરવું પડે ને પૂજા કરવી પડે. પણ શિવજીને ખબર છે મારે દર્શન કરવા છે, રામજીને મને નથી મળવું. હે ને, આ વન સાઈડ છે. એટલા માટે શિવજી દૂરથી દર્શન કરે પ્રભુના, પણ જે પેલો ડ્રામા ચાલુ હતો એમાં વચ્ચે ના ગયા. આપણે જો શિવના ભક્ત હોઈએ, આપણને જો શિવ પસંદ હોય તો આ શીખવા જેવું છે. જ્યારે જ્યાં જે પ્રમાણે આપણો વ્યવહાર થતો હોય એ પ્રમાણે. નહીં તો કોઈ કહી શકે કે ત્યાં ઠંડા પ્રદેશમાં કૈલાસની ઉપર રહે છે, કંઈ પબ્લિકની વચ્ચે તો રહેતા નથી, યા તો સ્મશાનમાં રહે છે, આમને વ્યવહારની શું ખબર પડે? અરે આમને પડે એવી કોઈને ના પડે. ભગત એટલે મૂર્ખ એમ જે સમજે સમજી લેવાનું. આને ભગત કોણ છે ખબર જ નથી. ખૂબ સમજતા હોય છે અને તો જ ભક્તિમાં આગળ વધી શકે. કારણ કે જે દેખાય છે એ લોકોની સાથે મારો વ્યવહાર બરાબર ના હોય તો જે મૂર્તિ હલતી ચલતી નથી એની સાથે મારો વ્યવહાર શું હોવાનો? હે ને, આપણી સાથે બેઠા છે એ લોકોની સાથે આપણને હસતા બોલતા ના આવડે તો આપણે ઉપર જઈને શું કરવાના? ભગવાનને એમ થાય કે આ ખોટું એક માણસ વધાર્યું. કોઈક હરખું આવ્યું હોત તો સારું હતું, કંઈક વાતો ચીતો તો થાત કે ભાઈ હમણાં શું ચાલે છે ત્યાં. હે ને, પરમાત્મા આપણને શીખવાડ. એટલે વ્યવહાર જેને નથી આવડતો, ભગવાન યાદ રાખો, અધ્યાત્મમાં પછી આગળ વધવાનું છે. પહેલાં વ્યવહાર, પહેલાં આપણી આજુબાજુ રહેલા લોકોને આપણે પ્રેમ કરતા શીખવાનું છે, પછી બહુ ઉપર જવાનું. પહેલા ધોરણમાં પહેલાં, પછી બીજા ધોરણમાં, પછી ત્રીજા ધોરણમાં, આમ ઉપર ચડાય. આપણી આસપાસના લોકો નકામા, આપણી આસપાસના એમાંય પાછું એ ઘણી વખત તો તમે એવું જોયું હશે કે થોડીક ભક્તિ કરવા માંડે એટલે જેમ કે અમારે જેવા આ બધું આમ લઈ લઈને પહેરીને ફરતા, એટલે બીજાને એમ થાય કે આ બધા તો હાને કંઈ ખબર જ નહીં પડતી હોય. નો, તમને આદર આપે છે, ખબર બધી પડે છે એને, અને તમે બરાબર હશો તો તમને એ આદર આપે છે, એની સાથે પ્રેમ પણ આપશે.
સવાલ એ છે કે તમે કઈ રીતે આગળ ચાલો છો. એને ખબર નથી પડતી એવું નથી. એટલે જે ભક્તિ કરવા માંગતો હોય એણે પહેલાં વ્યવહાર સુધારવો, એણે પરિસ્થિતિને ઓળખતા શીખવી, એણે સમયને ઓળખતા શીખવો. જો સમયને ઓળખતા આવડશે, જો માણસને ઓળખતા આવડશે, તો પછી ચોક્કસ આપણે ઉપર જઈશું તો કંઈક હરખું જ કરશું. નહીતર પછી વિચારવું પડે એવું છે. શંકર ભગવાને જોયું રામ ભગવાનની લીલા ચાલે છે, આમાં વચ્ચે ના જવાય. મારે દર્શન કરવા છે, જોવાની ક્યાં મન ના પડે છે, જોઈ શકાય છે. ભગવાન મહાદેવ ભગવાન રામને જોઈને જય સચ્ચિદાનંદ જગ પાવન, હે જગતને પવિત્ર કરવા માટે થઈને પધારેલા સચ્ચિદાનંદ પ્રભુ તમારી જય હો, જય હો. આવી લીલા પણ તમે કરી શકો છો. આમ કરી અને કુસમયે જાની નકી નહીં ચિન્હારી. શિવજીએ વચ્ચે ત્યાં પેલામાં લીલામાં ગયા નહીં. જેમની કથા સાંભળીને આવતા હતા એમના દર્શન મળ્યા, નેત્રથી ભગવાનને અંદર પધરાવ્યા, કાનથી ભગવાનને અંદર પધરાવ્યા અને કૈલાસ. આનો મતલબ સત્સંગ થોડીક વાર હોય પછી આપણે વ્યવહારમાં ઉતરવાનું હોય. ધર્મ સાંભળો 2 ઘડી, પણ ધર્મ સંભાળો હર ઘડી. સાંભળવાનો ધર્મ 2 ઘડી હોય. જો બધી જગ્યાએ બધા પ્રવચનોમાં બધી જગ્યાએ પાછળ બધે ફરતા રહે તો એ કંઈ ખાસ એવું બધું લેતા હશે? ક્વેશ્ચન. વાંય કંઈ કામ નથી ને ત્યાંય કંઈ કામ નથી એટલે સત્સંગમાં જઈને બેઠા છે એવું છે? નો. મારા પ્રભુના ગુણગાન સાંભળવા માટે થઈને હું જાઉં છું. પછી વ્યસન હોય ને? નહીં. તમે જુઓ તો પહેલાં થોડું એ સિગરેટ ને દારૂમાં ને એમાં ચડ્યા હોય, પછી તમે જુઓ તો એ ધીરે કરતાં એને જે વધારે વાર થતું જાય. તમે જોજો એક સમય એવી દશા આવી જાય કે પછી એના વિના રહી ના શકે. યસ, એનો ટાઈમ થાય એટલે એ માણસની દશા આખી. મેં એવી રીતે જોયું છે. કોઈ સમયે ટ્રકમાં, દ્વારકાથી હું પોરબંદર જતો હતો, ટ્રકમાં બેઠેલો વિદ્યાર્થી હતો. ત્યારે મારી સાથે એ ભાઈ કોઈ બીજા બેઠેલા, એણે સીધી બીડી સળગાવી. એટલે મેં કીધું ભાઈ આ તમે આટલાકમાં નાના આટલા અહીંયા કંઈ રૂમ નથી એટલો બધો, તમે અહીંયા. એટલે બિચારો ડરીને એણે ફેંકી દીધી. પણ એ માણસને આદત હશે એટલે તમે માનશો, મેં મારી નજરે જોયેલી વાત છે. કોઈ 3-4 મિનિટ થઈ એટલી વારમાં એ માણસના આખા શરીરમાં પસીનો થઈ ગયેલો. મારે સામેથી કહેવું પડ્યું કે બીજું કંઈક વધારે આગળ ન થઈ જાય, તું તારું કામ પતાવી લે ભઈલા. દેખો, આ વાત એટલા માટે કરું છું કે આ છેડો સંસારમાં છે, આ આપણે પકડી શકીએ છીએ, આ આપણને સમજાય એવી ચીજ છે. હવે ઉપરનો છેડો પકડો, કારણ કે આ હોય એ ખરખું જ. આમાં જેને વ્યસન હોય એ રહી ના શકે, એમ ભગવાનના નામમાં પણ વ્યસન હોય તો રહી ન શકે. એ બેઠો હોય થિયેટરમાં, છોકરાઓ બધા ફિલ્મ જોતા હોય, આ તો રામ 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 કરતો હોય. જો આ ખોટો નથી તો ઓલો ખોટો કેમ હોય? તો વ્યસન દશા આવી જાય એની અંદર, એના વિના રહી ન શકાય એવી દશા જ્યારે આવી જાય ત્યારની વાત અલગ છે. પણ પહેલાં તો વ્યવહારથી શરૂ કરે. એટલા માટે ધર્મ સાંભળો 2 ઘડી. શરૂઆત કરવાની છે એ 2 ઘડીથી જ. પછી જો આપણા ભાગ્યમાં લખ્યું હોય, આપણો સ્વભાવ હોય, આપણા એવા સંસ્કારો હોય, તો એવા વ્યક્તિએ સત્સંગની અંદર આગળ વધી શકે છે. અને સત્સંગમાં આગળ વધેલાની સીધી નિશાની એ કદીએ કોઈનું બુરું ના કરે. એની વાણી હંમેશા મીઠી, એના વિચારમાં કદીએ કોઈના વિશે પણ ખરાબ ભાવ નહીં. શું કરે તો કે એ ભગવાનનો ભક્ત છે એવું આપણે કહીએ, પણ હકીકતમાં તો એ પોતાની પર્સનાલિટી ડેવલપ કરે છે કે મારા ચિત્તમાં હું કોઈના, જુઓ ભાવના પહેલાં ખરાબ હોય પછી શબ્દ ખરાબ થાય, વાણીમાં પછી આવે. પહેલાં અંદર આપણે વિચાર્યું હોય ખરાબ, હવે એ જે અંદર જ વિચારતો નથી તો એ બહાર શું બોલવાનો? શબ્દને ભાવનાનું મટીરિયલ જોઈએ તો એ બને, પણ ભાવના જાની ખરાબ નથી એટલે એ ધારે તોય નિંદા ના કરી શકે. અને જેની વાણી મીઠી, સમજી લેવાનું આ માણસ અધ્યાત્મના માર્ગ ઉપર બરાબર આગળ વધે છે. જેનો વ્યવહાર મીઠો, કારણ કે અંદર બરાબર હોય તો જ બહાર બરાબર નીકળે ને, નહીં તો ચોક્કસ એક દિવસ ક્યાંક ને ક્યાંક તો પ્રગટ થઈ જ જાય. જેના વ્યવહારમાં ક્યાંય મીઠાશ ન હોય એવું ન બને, જેની વાણીમાં ક્યાંય મીઠાશ ન હોય એવું ન બને. સમજવાનું આ અધ્યાત્મના માર્ગ ઉપર આગળ વધે છે. ભગવાનનું નામ લેતો હોય કે ના લેતો હોય, બધાને ભગવાનનું નામ પસંદ ના હોય, બધાને માળા ફેરવવી ના ગમે, બધાને સત્સંગમાં બેસવું ના ગમે.
બધાને આ બધી ચીજો ના ગમે, પણ માણસને પર્સનાલિટીને તો ડેવલપ કરવાનું ગમવું જોઈએ. રોજ આપણે આજે સવારે ઉઠ્યા ત્યારે જેવા છીએ, કંઈક આગળ વધીને પછી આપણે આજે રાત્રે સૂવા જવા જોઈએ. કારણ કે આપણે ઢોર નહીં, આપણે માણસ. પશુમાં કોઈ ફરક ના પડે, હે ને? પશુની એ જ સવાર, એ જ બપોર, એ જ સાંજ, એ જ રાત. પણ માણસમાં ફરક છે. બુદ્ધિ કેવળ માણસને મળી છે, અને કેમ કે બુદ્ધિ કેવળ માણસને મળી છે એટલે બુદ્ધિનો ઉપયોગ પણ માણસ સિવાય કોઈ કરી શકે નહીં. અને એનો એ ઉપયોગ પોતાની પર્સનાલિટીને આગળ વધારવામાં, અને આ જેટલા ભગવાનના સ્વરૂપો આપણે જોઈએ છીએ એ જ છે. એક એકની પાસેથી આપણને શીખવા મળે. તો ભોળાનાથે શું કર્યું? કહ્યું દર્શન કર્યા, ડિસ્ટર્બ ન કર્યું. કેવી મોટી વાત! દર્શન કરીને ભગવાન ભોળાનાથ આગળ જાય, પગે લાગ્યા ને રામ ભગવાનને. એટલે સતી માતા કે હે પ્રભુ, આ તમે કોને પગે લાગ્યા? અરે કીધું તમે ના લાગ્યા, આ તો રામ ભગવાન છે, આ દુનિયાનો માલિક છે. એટલે સતી માતાએ મનમાં વિચાર કર્યું કે શિવજી જગતનો માલિક છે, અને એ એક રાજાના દીકરાને એ તે રોતો તો એને પગે લાગે, અને પાછા તો બોલે છે સચ્ચિદાનંદ. સંસ્કૃત ભાષામાં સચ્ચિદાનંદમાં ત્રણ શબ્દ છે. પહેલો સદ, બીજો ચિત, ત્રીજો આનંદ. સદ શબ્દનો મતલબ થાય જે બધે છે તે, ઓમની પ્રેઝન્ટ. અચ્છા, જે બધે છે એને કોનો વિરહ થાય? સીતાજી જતા રહ્યા છે ને રોવે છે, આવું તો થવું જ ન જોઈએ ને. જે બધે છે એને ખબર જ છે કે સીતા લંકામાં, રામ લંકામાં નથી. હરિવ્યાપક સર્વત્ર સમાના. ભગવાન તો સર્વત્ર છે, તો લંકા સિવાય નહીં. લંકામાં પણ છે, એ અશોક વાટિકામાં પણ છે, સીતાજીની બાજુમાં જ ઊભા છે. પરમાત્મા ત્યાં છે જ. તો પછી આ સદ ના કહેવાય. બીજી વસ્તુ કઈ? ચિદ, હે ને? સદ, ચિદ અને આનંદ. તો ચિદ શબ્દનો મતલબ તો જ્ઞાન થાય. હવે જ્ઞાન જેને હોય એ કેમ વૃક્ષોને પૂછે છે કે તમે સીતાને જોઈ? વૃક્ષોને પૂછે, પશુઓને પૂછે, તમે મારી સીતાને જોઈ? અને સૌથી હસવું આવે એવો શબ્દ તો આનંદ છે, કારણ કે ભગવાન તો રોવે છે. રોતો હોય એને કેમ કહેવાય જય સચ્ચિદાનંદ? તો ના સદ, ના ચિદ, ના આનંદ, અને એ રાજાનો દીકરો રોવે ને તમે એને જય સચ્ચિદાનંદ કહીને પગે લાગો. એનો મતલબ એવો થયો કે કાન સાંભળતા હતા સચ્ચિદાનંદ અને આંખ જોતી હતી રોતા રાજકુમારને. એટલે સતી માતાનું મન ચક્રાવે ચડ્યું. આપણી નજર આજે શિવજી ઉપર રાખવાની છે. ઓકે, એની આસપાસ જે થાય એમાં શિવજી શું કરે છે એનાથી આપણને કંઈક શીખવા મળશે. અને 5:10 થઈ છે, હું બિલકુલ તમને પ્રોમિસ કરું છું, રાઈટ 6 વાગે આપણે પૂરું કરી દેવાનું. કારણ કે એવું આપણે સાંભળીએ તોય આપણને આ સાંભળવામાં ઇન્ટરેસ્ટ આવે કે ચલો એટલીસ્ટ ટાઈમસર. એટલે કે ઘડિયાળ રાખે પણ છે ને આ વાપરે પણ છે, તો નહીં વાંધો આવે. રાઈટ? હા, એક આ બહુ સારી ગેરંટી છે. નહીંતર પછી ઘણી વખત લોકો વાતો કરે કે હાથમાં માઇક લીધું છે તો મૂકતા જ નથી. નો, ઇટ વોન્ટ હેપન. પણ ચાન્સ મળ્યો છે, આપણે ઘરમાં બેઠા હોઈએ એવી રીતે. ઘરમાં જ બેઠા છીએ, સારું થયું. બહાર કરતાં ઘરમાં બરાબર છીએ આપણે. હવે નહીંતર બહાર કંઈ એ બધું દ્રશ્ય નથી. બટ ઇટ્સ ગુડ. ભોળાનાથ પાસેથી શીખવા જેવી બાબત. સતી માતાને કહ્યું કે તમે પ્રણામ ના કર્યા? જો શીખવા જેવું છે. સતીની નિંદા ના કરી કે તું ચૂકી ગઈ ને તારામાં તો અકલ જ નથી, હે ને? તારે આ નો. શિવજીમાંથી શીખવા જેવું. અચ્છા, ધ્યાન રાખજો, શિવ સતી કપલ છે, રાઈટ? તો આપણે જે બહેનો છે એ પોતાની જાતને સતીની સાઈડમાં નહીં બેસાડી દેતા. શિવ બધા માટે, કારણ કે શિવ આત્મા છે. અને એટલા માટે થઈને એ આપણી અંદર બેઠેલો આત્મા, અને એ જે પરિસ્થિતિ એની સામે આવી એવી કોઈ દિવસ પણ પરિસ્થિતિ, કારણ કે આપણે બીજી કોઈ જગ્યાએથી આપણે આવેલા નથી, એટલે આપણે સેમ પાઇપમાં હોવાને કારણે આ બધી સિચ્યુએશન ક્યારેક ને ક્યારેક આપણી સામે આવે ને આવે. એકલા હોઈએ સાવ તોય આવે, ફેમિલીમાં રહેતા હોઈએ તોય આવે, ને સોસાયટીમાં રહેતા હોઈએ તોય આવે. શંકર ભગવાને એની નિંદા ના કરી કે તું ચૂકી ગઈ, અકલ નથી, ને મને જોઈને તો શીખવું જ જોઈએ ને, તમારામાં ન હોય તો અમારામાંથી તો લ્યો ને. એ કાંઈ નહીં, હે ને? ભોળાનાથે શું કહ્યું કે તમે પ્રણામ ના કર્યા? અરે આ તો જગતનો નાથ છે,
હવે સતી માતાને કાન જે સાંભળે તે જુદું ને પેલા જોયેલા તે જુદા, એટલે સમજાયું નહીં. એટલે શંકર ભગવાને કીધું કે તમને સમજાતું ના હોય તો જાઓ ને પરીક્ષા કરો ને, કોણ છે ખબર તો પડે. તમે એમ કહો છો કે એક રાજાનો દીકરો છે ને રોવે છે, એની ઘરવાળીને પેલો રાવણ લઈ ગયો છે એટલે રોવે છે. હું એમ કહું છું કે જગતનો નાથ છે, તો તમે જઈને પરીક્ષા કરી લો, ખબર પડશે કોણ સાચું ને કોણ નહીં. અને મોસ્ટ ઓફ ઘરમાં બધી જગ્યાએ બંનેના ઓપિનિયન એક્ઝેક્ટ ઈસ્ટ એન્ડ વેસ્ટ. આ કહેશે ખીચડી તો કે નહીં દાળ ઢોકળી, હે ને, મોટે ભાગે. અને ડિફરન્સ ઓફ ઓપિનિયન એ ઝઘડાના કારણ ના હોય. હું જે માનું છું એ તારે માનવું જોઈએ ત્યારે શરૂ થાય, હે ને. ડિફરન્સ તો બહુ સારી વાત છે, એનાથી જ તો બધા જુદા જુદા કલર્સ છે, નહીતર તો ના થાય. ભોળાનાથે શું કહ્યું? યુ આર ફ્રી. પહેલાં સમજાવ્યા પણ ખરા, દિલ જુઓ ભોળાનાથનું, એને જગત આખાના જે ગુરુ છે. તુમ ત્રિભુવન ગુરુ બેદ બખાના, આન જીવ પામર કા જાના. ભગવાન મહાદેવ ત્રિભુવન ગુરુ, આ જગત ગુરુ હોવા છતાં પણ શંકર ભગવાન છે તે પેલીને એ પ્રેમથી સમજાવે છે કે આ કોણ છે. અને ખબર પડી ગઈ કે સમજાતું નથી આને, એટલે સ્પષ્ટપણે કહ્યું કે એક કામ કર, તું જાન પરીક્ષા કર ને, ખબર પડે ને આપણને છે કોણ. અને સતી માતાના મનમાં હશે જ કદાચ, એટલે જ શિવજીએ એને એવો ઈશારો કર્યો. અને જાય પણ છે કે જરા જઈને જોઈએ તો ખરા રામ આ છે કોણ. હવે રામ ભગવાનની પાસે સતી માતા જાય છે ત્યારે સતી માતાએ અક્કલ જ વાપરી, દિલ ના વાપર્યું. શું થયું તો કે સતી માતાએ સીતાનો વેશ લીધો. શું કામ સીતાનો વેશ લીધો? કે એને જ શોધે છે. એટલે આ જેમ કે છે ને ભગવાન, તો જો ભગવાન હશે તો ઓળખી જશે કે હું સતી માતા છું, શિવજીની પત્ની છું. અને જો સીતા હશે તો તરત મારો હાથ પકડશે કે તને તો શોધીએ છીએ, ક્યાં ગઈ હતી. ઠીક હે. હવે એ અચ્છા બીજી એક મોટી મિસ્ટેક કરી ગયા. શું થયું ખબર? સીતાનો વેશ લઈને આગળ ચાલતા હતા. સમજી ગયા ને? સીતા કોઈ દિવસ પણ રામની આગળ ચાલે એને સીતા જ ના કહેવાય, પણ એ સીતા છે જ નહીં. એટલે ઈશારા. હવે જુઓ કેવી સરસ વાત લખી છે રામાયણમાં. લક્ષ્મણ દીખ ઉમા કૃત બેશા, હે ને. રામ ભગવાન જોવે એનું પછી ગોસ્વામી તુલસીદાસજીએ પહેલાં લખ્યું લક્ષ્મણનું નામ. લક્ષ્મણ જોઈ ગયો. લક્ષ્મણ શું જોઈ ગયો? તો કે સતીએ જે વેશ કર્યો તે જોઈ ગયો. એનો મતલબ કે લક્ષ્મણને પણ ખબર પડી ગઈ કે આ સતી માતા છે અને સીતાનો વેશ લીધો છે. રાઈટ? લક્ષ્મણને પણ ખબર પડી ગઈ, તો હવે રામનું તો વિચારવાની જરૂરત જ ન રહી ને. જેનો આસિસ્ટન્ટ એટલો હોશિયાર હોય એ પોતે કેવા હોય, રાઈટ? લક્ષ્મણને ખબર પડી ગઈ. લક્ષ્મણને વિચાર થયો કે સતી માતાએ અત્યારે અહીંયા સીતાજી બનીને આવવાનું છે, આવું તો સ્ક્રિપ્ટમાં ક્યાંય છે જ નહીં. અને આ માતાજી અચાનક અહીંયા આવા રૂપમાં કેમ પ્રગટ થયા? લક્ષ્મણે નિરાતે વિચાર કરી લીધો કે જે હોય તે, અહીંયા મારો કોઈ ડાયલોગ નથી, એટલું તો મને સ્ક્રિપ્ટમાં બરાબર યાદ છે. હું આમાં કાંઈ ગડબડ કરીશ નહીં. જે છે તે હવે મારા પ્રભુ જાણે ને એ સતી માતા જાણે. અને રામ ભગવાને પોતાના વ્યવહારથી જ બતાવી દીધું કે મને ખબર પડી ગઈ છે, રામ રામ છે. એની બધી સ્ટાઇલ અલગ, એ જે કરે તે જુદું. મતલબ સામાન્ય માણસને જે સૂજે નહીં એ રામ કરે. તમે કલ્પના કરો, વનમાં વયા ગયા, વાંક શું હતો એનો? કોઈ બતાવી તો દે. કારણ કે જ્યારે કઈ માં પાસે રામ જાય છે કે મારા બાપની આ દશા કેમ થઈ, 2 વચન આપ્યા એટલે દશરથ રાજા સાવ પડી ગયેલા. ત્યારે પૂછે છે કે મારા બાપની આ દશા શું કામ થઈ? માંડીને કઈ બધી વાત કરી દીધી કે આ રીતે યુદ્ધમાં 2 વરદાન તારા બાપાએ મને આપ્યા હતા, અને આજે એ 2 વરદાન મેં માંગ્યા છે. એ 2 વરદાનમાં ભરતને રાજગાદી અને તારા માટે વનવાસ માંગ્યો છે. રામ ભગવાન એમ કહે છે કે આટલી નાની વાતમાં કોઈ દિવસ મારા બાપને દુઃખ થાય નહીં. મને એમ લાગે છે, જોજો રામ કેને રામ કહેવાય, એ કહે છે મને એમ લાગે છે કે મારાથી કંઈક મોટી ભૂલ થઈ છે. ભા મોહિતે કછુ બળ અપરાધુ. રામજી એમ કહે છે કે મને એમ લાગે છે કંઈ મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે કઈ જેવી કઈ જેના હિસાબે દશરથ રાજા પેલો હાથી પડ્યો હોય એમ પડ્યા હતા, અને એ કઈ પણ એમ બોલી ગઈ કે દીકરા તારાથી ભૂલ થોડી થાય. રામ દેખાતા કેવા હશે, એ બોલતા કેવી રીતે હશે? એ કઈ પાસે ઊભા તો કઈએ પણ કઠોરતા છોડી દીધી અને એમ કીધું કે દીકરા તારાથી ભૂલ થોડી થાય, તારી કોઈ ભૂલ નથી. મેં જે તને કહ્યું આના સિવાય બીજી કોઈ વાત નથી. આ રામની આ વિશિષ્ટતા છે. કોઈ વાંક ગુના વિના
ઘરમાંથી. આમ તમને 1 મિનિટ પહેલાં એમ કીધું છે કે તમને રાજ્યાભિષેક કરવાનો છે, ને બીજી સમયે અચાનક જ આખું પિક્ચર છે. અને બદલી જાયનો વાંધો નહીં, ભરતને રાજગાદી મળે તો સૌથી વધારે અયોધ્યામાં રાજી થાય તો રામ હોય, પરંતુ એમ કીધું કે અહીંયા ઘરમાં નહીં રહેવાનું, ગામમાં નહીં રહેવાનું, વનમાં જવાનું. જરાક એવું આપણે આપણા ઉપર લઈએ ને તો આપણને ખબર પડે, બાકી તો ના સમજાયા. હે ને? રામાયણની સિરિયલ નિરાતે બેઠા બેઠા જોવાઈ જાય, પણ રામ કોણ એ સમજવા માટે થોડુંક આપણા ઉપર લેવું પડે. પરમાત્મા છે જ એવા, એ જે કરે એ સમયે રામજીનો આખી સ્ટાઇલ જ ડિફરન્ટ. લક્ષ્મણ જોઈ ગયો, ચકિત થયો, કંઈ બોલ્યો નહીં. અને રામજી તો ચકિત પણ ના થયા. રામજી સીધા એમની પાસે જઈને, કારણ કે આગળ ગયા પણ સતી માતા રામની સામે ફેસ કરીને ઊભા હતા. પછી પ્રણામ કરે છે રામજી, સીધા પ્રણામ જ કર્યા. હવે આવું સીતાના રૂપમાં આનું કોઈ પેઇન્ટિંગ બનાવે તો સીતાને રામ પગે લાગતા હોય એવું થયું ને. તો હવે કોણ સ્વીકારશે? કોઈને આપણે એમ કહીએ કે આ $1,00,000 પેઇન્ટિંગ છે, કોઈ લે? પછી એમ કે હવે મફતમાં છે, લઈ જાઓ, તોય કોઈ લે ના લે. કેમ? એવું આ સેટ નથી થતું. સીતાનો નેચર આવો હતો નહીં. રામ તો ચોક્કસ પગે લાગે, દંડવત કરે, પણ જાનકીનો નેચર નથી. અને રામ જાનકીને ના ગમતું હોય એવું કંઈ ના કરે. આ બે એટલી બધી ઊંચી વાત છે, રામ અને સીતા, કે બે છે, બાકી એક જ છે. અને એ જે જાનકી છે એના મનની વિરુદ્ધમાં પરમાત્મા કંઈ પણ કરશે, વાત જ ખોટી, બને જ નહીં. અને સેમ વે જાનકી પણ રામને ન ગમતું હોય એવું કંઈ કરશે, ઇમ્પોસિબલ. એટલે સીતાજીનો રામે ત્યાગ કર્યો ને રામ ભગવાન ખોટું કર્યું ને એમ કરીને ઘણા લોકો વગર LLB કરી કેસ લડતા હોય છે. હે ને? તો ડિગ્રી હોય તો થોડુંક આપણે સમજાય કે ચલો તો એને જાનકીજી કંઈ ફી નથી દેવાના, પણ તો એ તે લડે છે. પણ સીતાને પૂછો કે તારે કેસ કરવો બેના, તો ના પાડશે. રામ ભગવાન વંદન કરે છે ત્યારથી જ સતી માતાને ખબર પડી ગઈ કે આપણું બધું ખોટું પકડાઈ ગયું છે. પછી શિવજીએ સ્પષ્ટ કહ્યું કે શિવજી ક્યાં, આ વનમાં એકલા કેમ ફરો? કારણ કે સતી શ્રદ્ધા અને શિવ વિશ્વાસ, એટલે કે આ સંશયના વનમાં વિશ્વાસ વિનાના હે શ્રદ્ધા ક્યાં ફરો છો? જો વિશ્વાસ નહીં હોય તો શ્રદ્ધાને અંધશ્રદ્ધા બની જતા વાર નહીં લાગે. એનીવે સતી માતાને ખબર પડી ગઈ એટલે ડર લાગ્યો છે. અને ડર લાગ્યા પછી તો એ થોડો રામ ભગવાને પ્રભાવ પણ બતાવ્યો. જ્યાં જોવે ત્યાં સીતારામ લક્ષ્મણ દેખાય. ડરી ગયેલા સતી માતા જાય છે શિવજી પાસે. શંકર ભગવાને એ મોકલ્યા અને ત્યારે મનમાં એ સતી માતા એની પાસેથી નીકળ્યા ને ત્યારે જ શિવજીએ વિચાર કર્યો કે હું કહું છું તોય વાત સમજાતી નથી ને આનું કલ્યાણ નહીં થાય. શું કામ? તો કે શિવનો મતલબ જ થાય કલ્યાણ. શિવ વર્ડ છે, શિવ વર્ડનો મિનિંગ જ છે કલ્યાણ. મારી વાત ના માને તો આનું કોઈ દિવસ કલ્યાણ થાય નહીં. અને થયું એવું જ. ખેર શંકર ભગવાન તો વડલાની નીચે બેસીને રામ રામ કરતા હતા. સતી માતા પાછા આવ્યા. સતી માતાને શિવજીએ પૂછ્યું કે કઈ રીતે પરીક્ષા લીધી, જરા સરખી રીતે વાત કરો. એટલે ડરી ગયેલા સતી માતા ખોટું બોલ્યા કે કોઈ પરીક્ષા લીધી નથી. જેમ તમે અહીંથી પ્રણામ કર્યા, મેં જરા નજીક જઈને પ્રણામ કર્યા. ખોટું બોલ્યા. હવે શિવજી ઉપર ભાર મૂકો. પોતાના ઘરનું માણસ પોતાની પાસે, ઘરમાં બે જ, અહીંયા અત્યારે તો ઘરના કોઈ ત્રીજું માણસ જ નથી, એકલા 2 જણાને, એમાંય જૂઠ બોલ્યા. એટલે ધ્યાન રાખવાનું, આપણે કોકને વિચાર ના કરવાનો, આપણે પોતાનો વિચાર કરવાનો. આપણે જ્યારે આપણા નજીકના માણસની સામે ખોટું બોલીએ ને ત્યારે હકીકતમાં આપણે એને મૂકી દઈએ છીએ કે તું મારો નથી. નહીં તો જૂઠું શું કામ બોલે? જૂઠ બોલવાની વાત ત્યાં જ આવે જ્યાં સામેવાળાને આપણે પોતાનો ના ગણતા હોઈએ. ગમે એટલું મોટું ખોટું કામ કર્યું હોય, જ્યાં મિત્રતા હોય ત્યાં લોકો કહી દેતા હોય છે. જ્યાં દિલ નજીક હોય ત્યાં કહી દેતા હોય છે. સતી માતાએ શિવજી સાથે ગેપ કર્યો. એ ગેપ પછી એમના મરણ સુધી રહ્યો. શું થયું? તો કે શંકર ભગવાને સમજી લીધું કે આ ખોટું બોલે છે, તો જ ભગવાન કહેવાય ને. ચલો ભગવાન બહુ દૂર પડે છે, નજીક અવતારો. આપણે કાંઈ પણ આમ તેમ કરીએ, આપણા મમ્મી પપ્પાઓને ખબર પડી જાય કે ના પડી જાય? ખોટું બોલો તો પકડી લે કે ના પકડી લે? શું કામ પકડી લે? એની પાસે અનુભવ છે. બીજું એ તમારો ટોન પકડે, તમારી આંખોની સામું જોતા હોય, જરા કંઈ અવાજ શેકિંગ થયો એટલે બધી જ ખબર પડી જાય.
આંખ ન મિલાવે એટલે પણ ખબર પડી જાય. બહુ બધા રસ્તા છે સાચું પકડવાના અને ખોટું પકડવાના, રાઈટ? હવે સતી માતા જેવું જૂઠું બોલ્યા એટલે શંકર ભગવાને રામની માયાને પ્રણામ કર્યા કે તું ગજબ છે, જે મારી અર્ધાંગીની કૈલાસના ગિરિશિખર ઉપર કદાચ ટોપ મોસ્ટ હોય તો અમારું ઘર છે, ત્યાં રહેનારી પણ અને મારી સાથે રહેનારી પણ ખોટું બોલી ગઈ. કારણ કે અપરાધ એવો મોટો થયો. અગેન ધ્યાન રાખજો, હે ને? સતી માતા એટલે કોઈ લેડીઝ નહીં અને શિવ એટલે કોઈ જેન્ટ્સ નહીં. આ શિવ ઉપર આપણે ધ્યાન દેવાનું છે. મતલબ કે આપણી નજીકના લોકો પણ કોક દી આવું કરે તો હવે શંકર ભગવાન શું કરે એના ઉપર નજર કરો. શિવજીએ જેવું જાણી લીધું કે તદ્દન જૂઠું બોલ્યા એટલે પહેલાં તો બહુરી રામ માયહી શિરના આવા, રામની માયાને પગે લાગ્યા, ગજબ છે, તમારી પ્રેરણાથી આ સતી જૂઠું બોલ્યા છે. હવે મન ચકડોળે ચડ્યું શંકર ભગવાનનું. કારણ કે શિવની પત્ની સાથે શિવ જે વ્યવહાર કરે, જેમ મોટા કરે એમ દુનિયા કરશે. મોટા માણસે કંઈ પણ કરતાં પહેલાં લાખવાર વિચાર કરવો પડે, હે ને? એ નિયમ છે. એટલે શંકર ભગવાને મનમાં વિચાર કર્યો કે જે હોય તે, પણ હું જો રામને મારા ભગવાન માનતો હોઉં તો સીતા માતા એની જ પત્ની છે, એટલે મારા માટે તો સીતા ભગવતી છે, હે ને? ભગવાનનું જ સ્ત્રીલિંગમાં રૂપ બને ભગવતી. રામ મારા માટે ભગવાન તો સીતા મારા માટે ભગવતી છે. આણે એનો વેશ લીધો એટલે મારા માટે થઈને હવે એ પત્ની તો ન રહી, કારણ કે એનો વેશ લીધો એટલે પતિ પત્નીનો સંબંધ ત્યાં જ પૂરો કર્યો. અને શિવજીની સાઈડથી પૂરો નથી થયો. અને જો આપણે એમ કહીએ કે સતી માતાને ખબર નહોતી કે આવું થઈ જશે, એ ખબર નહોતી, એ ન હાલે. શંકર ભગવાનના ઘરમાં રહેવું હોય તો આપણું વ્યક્તિત્વ પણ એટલું, હે ને? મેં કીધું એ પ્રમાણે ટોપ મોસ્ટ જગ્યાએ ઘર છે, આનાથી ટોપ કોઈ નથી રહેતું. તો જેટલું ઉપર બેઠું હોય એને એવી રીતના મને ખબર નહોતી ને મારે આમ થઈ ગયું ને એ તો મારું ધ્યાન નહોતું ને એ ત્યાં ચાલતું નથી. જોવું, જેની પોસ્ટ જેટલી ઉપર હોય એ લોકોએ વ્યવહાર કરવામાં એટલું વધારે ને વધારે ધ્યાન રાખવું પડે. નાનું બચ્ચું છે એ ગમે ત્યારે કંઈ ઢોળી ફોડી નાખે ચાલે. આપણે જેમ મોટા થતા જઈએ એમ આપણે ઘરની અંદર પણ કેટલા વધારે ધ્યાન રાખીને રહીએ છીએ. એમ જેમ મોટા થઈએ એમ બધી જાતના વ્યવહારમાં ધ્યાન રાખવું પડે. સારું કરીએ તો એવોર્ડ એ મળે, નહીં તો જેલ છે જ. એ શું છે? કહ્યું હવે તમારી જવાબદારી છે, તમે જે કરો તેનું. મારાથી થઈ ગયું એમ ન બોલાય, રાઈટ? તો એ રીતે ભગવાન મહાદેવે વિચાર કર્યો કે હું આને મોઢે કાંઈ નહીં કહું. જુઓ મોટા માણસોની પદ્ધતિ કેવી હોય, મોઢે કંઈ નહીં કહું, પણ હવે એ મારી પત્ની તો નથી જ, મિત્ર હોઈ શકે છે, એ મારી સાથે ચાલી શકે છે. શિવજીએ નાનો પાડી કહેવાય નહીં અને મોઢે પણ ન કહ્યું કે મને ખબર પડી ગઈ છે કે તમે જૂઠું બોલ્યા છો, પણ વ્યવહારથી બતાવી દીધું કે મને બરાબર ખબર છે તમે ખોટું બોલ્યા. સતી માતા એ જાય છે ત્યારે આકાશવાણી થતી સાંભળે છે કે જય મહેશ ભલી ભગતિ દ્રઢાઈ. પરમાત્માએ આકાશવાણી કરીને ભગવાન મહાદેવને એમ કીધું કે શિવ તમે રામની ભક્તિ કરી જાણી, કારણ કે રામની પત્ની સીતાનો તમારી પત્નીએ વેશ લીધો તો પણ તમે એને હવે પતિ પત્નીનો સંબંધ તમે પૂરો કર્યો. જેવું સાંભળ્યું એટલે સતી માતાએ શિવજીને વારે વારે પૂછ્યું કે આ શું કહે છે, તમે શું પ્રતિજ્ઞા કરી, તમે કહો ને, સાચું બોલો ને. તો શંકર ભગવાન મનમાં વિચાર કરે કે મેં તને પૂછ્યું હતું ત્યારે તું સાચું બોલી હતી, અને જ્યારે મને પૂછવા આવે છે ત્યારે શું કહે છે, સાચું બોલજો, સત્યધામ. પરમાત્માએ વિચાર કર્યો કે સાચું બોલવામાં તો કંઈ વાંધો નથી, પણ એનાથી એને દુઃખ થશે એટલે સાચું નથી બોલવું. એટલે મારા સત્યવાદીપણાનું અહંકાર નથી રાખવાનો, સામેવાળાને બુરું લાગે તો મારે ન બોલાય. કેવડી તપસ્યા છે આ બોલતા શીખવામાં. કારણ કે આમ બોલતા શીખવાનું છે એ તો કોઈ આપણે 2-3 વર્ષના હોય ત્યારે લગભગ થઈ જાય. 4-5 વર્ષના છોકરાઓ તડતડાટી બોલાવતા હોય, આખું ઘર એને એમ કે હવે થોડીક વાર ચૂપ રહે, આખો દી બકબક કરે, રાઈટ? તો જુઓ, બોલતા શીખવાનું છે એની અંદર તો આપણને 3-4 વર્ષ જ લાગે, પણ શું બોલવું એ શીખવામાં જિંદગી જતી રહે. શું બોલવું એ શીખવાનું હોય. શંકર ભગવાને વિચાર કર્યો આને ખરાબ લાગશે એટલે બોલાય નહીં, અને જૂઠું હું બોલું નહીં. અને એ પૂછે છે કહેવાય એમ નથી, એટલે હવે શું કરવાનું? તો શંકર ભગવાને બીજી બધી વાતો શરૂ કરી ને બીજી વાર્તાઓ કરતાં કરતાં લઈ ગયા. આ પણ એક સૂત્ર છે શિવજી પાસેથી શીખવા જેવું છે. હંમેશા હું તો સાચું જ બોલું, જેનું જે થવું હોય તે થાય, એમ ના હોય. આપણે એકલા રહેતા હોઈએ તો આપણી મરજી, પરંતુ આપણે એકલા નથી રહેતા, આપણે બધા સાથે રહીએ છીએ, એટલે હંમેશા સાચું બોલીશ ને હંમેશા એ વાત નથી ચાલતી.
બહુ વિવેકની જરૂરત પડે, કારણ કે આપણે બધાની સાથે સંબંધોને ચલાવવાના છે. ભોળાનાથ તો અલગ અલગ વાતો કરતા કૈલાસ પહોંચી ગયા. સતી માતા સમજી ગયા એટલે એણે ભગવાનને વારે વારે પ્રાર્થના કરી કે પ્રભુ મારું આ શરીર છૂટી જાય તો બહુ સારું. શંકર ભગવાન સમાધિમાં બેઠેલા. ભગવાન ભોળાનાથ સમાધિમાં બેઠા છે ને એવે સમયે સતી માતા એ સતત ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ મેં શિવજીનો અપરાધ કર્યો. જેણે મને આટલો બધો આદર આપ્યો છે, જેણે મને અત્યંત પ્રેમ કર્યો છે, અને એવા શિવજીની સાથે મેં આવું કર્યું. ત્યારે શંકર ભગવાન પોતાના વ્યવહારથી બતાવે છે. કથા સાંભળવાની વાત થાય તો આમ સામે બેસાડે. નહીં તો તમે આપણા વિષ્ણુ મંદિરમાં નરસિંહ ભગવાનનું સ્વરૂપ જોયું હોય તો ખબર હશે, એકદમ એમના ખોળામાં લક્ષ્મીજી બેઠા છે. સતી માતાને પોતાની ડાબી સાઈડ બેસાડતા હતા. હવે એને સામે આસન આપ્યું. સમજી ગયા છે સતી માતા પોતાના વ્યવહારથી કે આ ભૂલ થઈ ગઈ મારી. શંકર ભગવાને જાણે કે મારો ત્યાગ કર્યો છે, પણ મોઢે અપમાન ન કરે. આ બહુ મોટી વસ્તુ છે. બધી જગ્યાએ બોલીને બગાડવાની જરૂર નહીં, હે ને? બધી જગ્યાએ બોલીને બગાડવાની જરૂરત નહીં. તમારો વ્યવહાર છે એ સામેવાળાને ખબર પડી જશે કે આના મનમાં શું છે. શંકર ભગવાન તો 87,000 વર્ષની સમાધિમાં બેઠા અને પછી જાગ્યા, અને ત્યારે કથા સાંભળવાની વાત આવી સામે જ બેસાડ્યા. હવે એ દરમિયાન શંકર ભગવાન કથા સંભળાવે, પરંતુ સતી માતાનું મન તો ના જ હોય, સ્વાભાવિક છે, કારણ કે મારા પતિએ જ મારો ત્યાગ કરી દીધો. એ સમયમાં દક્ષ યજ્ઞ કરતો હતો, એટલે કે સતીના પિતા. હવે એ યજ્ઞમાં જવાની ઈચ્છા છે, એટલે સતી માતાએ શંકર ભગવાનને વારે વારે વિનંતી કરી કે મારે ત્યાં જવું છે. હવે શંકર ભગવાનના મનમાં જરા કંઈ ખરાબ ભાવ હોત તો એમ કે સારું ભલે ને જાય, ત્યાં જઈને મરવાની જ છે. પણ નહીં, જેને એક વખત ઘરની અંદર રાખ્યા એ કાયમ માટે થઈને આપણા. એણે જે ભૂલ કરી એ કરી બરાબર છે, પરંતુ હું શિવ છું, હું સાક્ષાત કલ્યાણ છું. ત્યાં જશે તો એ મરી જશે, મને ખબર છે, કારણ કે ત્યાં મારું અપમાન થવાનું છે. અને કોઈ પણ પત્ની પોતાના પતિનું પોતાના પિયરમાં કોઈ અપમાન કરે એ સહન કરી શકે નહીં. અને જ્યારે પોતાના સાસરામાં હોય ત્યારે એના ભાઈ અથવા એના પિતા વિશે કોઈ બોલે તો એ પણ એ સહન કરી શકે નહીં. હવે એને જવું છે પિયરમાં, ને ત્યાં એના ધણીનું અપમાન થવામાં, એટલા માટે જ યજ્ઞ કરતો હતો દક્ષ. તો શું થયું? શંકર ભગવાને બહુ પ્રેમથી ના પાડી કે પિતાના ઘરે જવામાં આમંત્રણ ન હોય, બરાબર છે. ગુરુને ત્યાં જવામાં આમંત્રણ ન હોય, મિત્રને ત્યાં જવું હોય તો ત્યાં કંઈ આમંત્રણની જરૂર ન હોય. ખબર પડે કે સારું કામ થવાનું છે, પહોંચી જવું જોઈએ સેવામાં. પણ આપણે ત્યાં જઈએ અને આપણે કોકને ના ગમતા હોઈએ ત્યાં ના જવાય. કોઈ વિરોધ માનતું હોય તો ત્યાં ના જવાય. એની સાથેનો આપણો રિલેશન શું છે એનું મહત્ત્વ નથી, આપણે એને ગમીએ છીએ કે નહીં એનું મહત્ત્વ છે. એટલા માટે જેને એ ના ગમતું હોય ત્યાં ના જવાય. હવે શંકર ભગવાને કેટલું દિલથી કીધું તો પણ સતી માતા ત્યાં જાય છે. અને પછી બધાને ખબર છે એ પ્રમાણે ત્યાં યજ્ઞમાં સતી માતા પોતાના શરીરનો ત્યાગ કરે, કારણ કે શિવજીનું અપમાન કરવા માટે જ એ યજ્ઞ કર્યો હતો. શંકર ભગવાનનું અપમાન કરવા માટે થઈને કરેલા એ યજ્ઞને જોઈને સતી માતાને ગમ્યું નહીં. ત્યાં શિવજીને અમુક વચનો દક્ષને બહુ ક્રોધે ભરાયા છે અને દેહ ત્યાગ કરે છે. સતી માતાનું શરીર તો છૂટી ગયું. શંકર ભગવાનને જો પોતાના મનમાં જરાકે એવું લીધું હોત કે ત્યાં સીતાનો વેશ કરવા ગઈ હતી ને આમ ને તેમને, તો રાજી થયા હોત કે ગઈ ધામમાં. હા, તો એવું હોય, ખબર છે તમને? એકવાર એવું એ પેલું નહીં, આમ એક ભાઈના ઘરેથી બેન ગુજરી ગયા, તો એ જાય છે આમ સ્મશાન યાત્રા ને અંતે ને, અને પછી એ વરસાદની સિઝન હોવી જોઈએ. એટલે શું થયું કે એ બધું ત્યાં જે સ્મશાનની જે કંઈ ક્રિયાઓ છે એ બધું કરીને એ લોકો પાછા આવતા હતા. અને એટલી વારમાં તો વરસાદ, અને વરસાદમાં બહુ વીજળીના કડાકાના અંતે. તો આ ભાઈ ધીમેકથી આમ ઉપર જોઈને કે ઉપર ધડાકા માંડ્યા બોલવા, લાગે છે પહોંચી ગઈ. એટલે અહીંયા આ જ હાલતું હતું. આ ઉપર જે અત્યારે અવાજ આવે છે બધા અહીંયા હાલતા હતા. એમ શંકર ભગવાનના મનમાં એવું નથી. શિવજી સતીને કેટલો પ્રેમ કરે. શંકર ભગવાનના ગળામાં જે પેલી ખોપરીઓની માળા જોઈ કોઈ દિવસ? એ કહે છે સતીના જ બધા જન્મ થયા છે, અને એકો એક સતીના જ એ જેટલે તમે ખોપરી હોય, કંઈ રાક્ષસો મારી નથી પહેરી. ભોળાનાથ જેવો અનુરાગી પણ કોણ? સદા શિવ સર્વ વરદાતા દિગંબર હો તો એસા હો.
ભોળાનાથને કોઈ ના પહોંચે. શંકર ભગવાન સતી માતાને કેટલો પ્રેમ કરે છે, કહે છે એ પછીથી તરત જ એ સમાધિમાં જ બેસી ગયા છે. સતીના પ્રેમને યાદ રાખ્યો છે શંકર ભગવાને. અને સ્વાભાવિક રીતે સતીના મરણમાં જેટલા નિમિત્ત બન્યા હતા એ બધાય દક્ષ ને આ તે ને બધા એકો એકને શિવજીએ સજા કરી છે. વીરભદ્રને પ્રગટ કર્યો, યજ્ઞનો નાશ કર્યો છે, એકો એકને સજા કરી છે. અને ભગવાન મહાદેવ એ બધું પછી તો બધા દેવતાઓ શંકર ભગવાનની સ્તુતિ કરવા માંડ્યા, કારણ કે માર ખાય એટલે ચમત્કાર જોવે તો નમસ્કાર કરે જ બધા. અને પછી શિવજી પાસે આવ્યા અને સ્તુતિ કરવા માંડ્યા. શંકર ભગવાન બીજા બધા દેવ, આ મહાદેવ એટલા માટે થઈને મહાદેવનું ચરિત્ર જુઓ, શિવજી પાસેથી એ શીખવા જેવું છે. શંકર ભગવાન દેવતાઓ કદાચ સ્તુતિ કરે તો એ નહીં કહે છે કંઈ વાંધો નહીં, જે થયું તે થયું, હવે શું કરવાનું છે, કારણ કે શો મસ્ટ ગો ઓન. શંકર ભગવાને એ બધા દેવતાઓને વરદાન પણ આપ્યા. દક્ષને મારીને એ ખતમ કરી નાખ્યો હતો. શિવજીએ એ દક્ષના જ યજ્ઞમાં જઈને દક્ષને પાછો જીવતો પણ કર્યો, કારણ કે શિવજીની સ્તુતિ કરીએ ત્યારે બોલીએ છીએ કર્પૂર ગૌરમ કરુણા અવતારમ. રામ સત્યનો અવતાર, કૃષ્ણ પ્રેમનો અવતાર, શિવ કરુણા અવતારમ. કરુણા જ ઉતરી છે. ગોરા શિવજી હે ને, કર્પૂર ગૌરમ, કપૂર જેવા સફેદ સફેદ ગોરા ગોરા છે શિવજી. આજે તો મહેશભાઈ પણ આ નામે મહેશને આજે છે, થોડો થોડો જબ્બો ફેરીને આવ્યો. શિવજી આવા, બસ આને જટાનો પ્રશ્ન છે. શિવજીને જટા છે, બાકી આમ આમ એકદમ ગોરા ગોરા શિવજી છે આવી રીતના. એનું નામે મહેશ જ છે. કર્પૂર ગૌરમ કરુણા અવતારમ. શિવજી કેવા છે? કરુણાનો અવતાર છે શિવજી. અને કેમ કે કરુણાનો અવતાર છે ભોળાનાથ, એટલા માટે થઈને આ શિવજીએ એ દક્ષ ઉપર પણ કૃપા કરી. દક્ષના અપરાધને કારણે જ સતી માતાનું મરણ થયું છે. જે પ્રાણ પ્યારી પત્નીએ જેના હિસાબે એ પ્રાણ છોડ્યા, એને માફ કરવા માટે કેવડું દિલ જોઈએ, હે ને? જે સતી માતાએ આ દક્ષના અપરાધ, કારણ કે શિવજીનું એવું છે ને, પોતાનો અપરાધ ના માને કે મારું અપમાન કરવા માટે યજ્ઞ કર્યો. એલા શિવજી એટલા બધા ઊંચા છે કે આપણે હવે સૂર્યનારાયણ છે એ આપણને ના ગમતા હોય, એની સામે આપણે મુઠ્ઠી ભરીને ધૂળ ઉછાડીએ, શું થવાનું? સૂર્યને શું અસર થવાની? એમ શંકર ભગવાનનું કોઈ અપમાન કરે તો શિવજીને શું અસર થાય? પણ સતી માતાનું મરણ થયું એ શિવજીને ગમ્યું નથી. કથા પણ પ્રસિદ્ધ છે, તમને ખબર હશે. એ સતીના મરેલા શરીરને શંકર ભગવાન પોતાના પેલા ખંભા ઉપર મૂકીને ચારે બાજુ ફરે છે. દેવતાઓ બધા કહે છે કે ભોળાનાથની દશા તો જુઓ. અને ત્યારે વિષ્ણુ ભગવાન એ ચક્ર છોડે અને પછી શું થાય? એક જ શરીરના કેટલી શક્તિપીઠો? 51 શક્તિપીઠો છે. એટલે એક જ દેહના ટોટલ આટલા ટુકડા. અને જ્યાં જે અંગ પડ્યું તદનુસાર ત્યાં માતાજીનું એ શક્તિપીઠ થઈ. પરમાત્મા સર્વત્ર છે, પણ આવી જગ્યાઓમાં જરા વધારે ચેતના હોય. કેમ કે બધા ભક્તો ત્યાં ભેગા થતા હોય, ત્યાં જપ પાઠ યજ્ઞ અનુષ્ઠાન દાન સ્નાન એ બધું થતું હોય. જેમ કે લોહી આખા શરીરમાં છે, જીવ આખા શરીરમાં છે. જ્યાં ક્યાંય ટાંકણી લાગશે તો તરત જ આપણે આમ, પણ પેલું અહીંયા લાગી જાય તો મુશ્કેલી થઈ જાય, હે ને? અહીંયા આ થોડું વધારે કહેવાય. બિલકુલ એવી રીતના બધી જગ્યાએ પરમાત્મા છે. અહીંયા કેનેડામાં નથી બેઠો એવું થોડું છે, પણ કુંભ આવશે તો આપણે પ્રયાગરાજ જવું પડે. કેમ? એ ટાઈમ અને એ જગ્યા એ બંને ભેગા થવા, અને પછી ત્યાં પાછી ગંગા યમુના અને સરસ્વતી ત્રણેય ભેગી થવી, એ પોતાની રીતે મોટી એની વેલ્યુ છે. તો 51 શક્તિપીઠોની પેલી થઈ ગયેલી, આટલું બધું થયું એવા ભોળાનાથ પણ દક્ષને માફ કરવા તૈયાર છે. અને એ જે દક્ષને માફ કરી શકે છે એના માટે કેટલું મોટું દિલ હશે. આપણે શેના માટે એના ઉપર સતત લોટો જલ ચડાવીએ છીએ, જોવા જેવું છે. બહુ મોટું દિલ ભગવાન. એટલા માટે તો દેવે નહીં, મહાદેવ. બધાનો એક દિવસ, આમને આપણે આખો મહિનો આપીએ. કેમ કે ભાઈ 1 મહિના સુધી સતત એના ઉપર લોટો જલ ચડાવીએ છીએ. એના કેરેક્ટરને આપણે સમજવાનું છે, અને એમાંથી જરા કેવી કરુણા પણ આપણામાં આવી જાય, આપણે આપણી આસપાસ કોકને માફ કરી શકીએ, કંઈ સાફ કરી શકીએ આપણા દિલને, તો આપણું સારું થાય. તમે 1 મિનિટ પૂરતો વિચાર કરો, જોઈએ દિલ કેવડું છે. સમુદ્ર મંથન કરતા હતા દેવતાઓ અને દૈત્યો મળીને, એ વેટાણે ઝેર નીકળ્યું.
તો કોઈ દેવતાએ પીવાની તૈયારી બતાવી? બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, અગ્નિ, કુબેર, યમરાજા, કોઈ નહીં. ક્યાં દોડીને ગયા? ભોળાનાથ પાસે. ભોળાનાથ પી ગયા. ફાઇન, બહુ સારી વાત, કરુણાનો અવતાર છે. હવે આગળ જોવો, પછી શું થયું હતું? તો ફરીથી સમુદ્ર મંથન શરૂ થયું. પછી પેલી કામધેનુ ગાય નીકળી, પારિજાતનું વૃક્ષ નીકળ્યું, કેટલી બધી ચીજો, 14 રત્ન નીકળ્યાની કથા છે. હવે અહીંયા જરાક પોઝ મૂકો કથામાં અને વિચારે ચડો કે એકેય જણો શિવજી પાસે ના ગયો કે આ ગાય નીકળી છે. એકેય જણો ના ગયો શિવજી પાસે કે તમે બળદ ઉપર બેસીને નીકળો છો, આ ઘોડો નીકળ્યો છે, આ હાથી ઉચ્ચ હિશ્રવા ઘોડો નીકળ્યો હતો, ઐરાવત હાથી એમાંથી સમુદ્ર મંથનમાંથી જ નીકળ્યો હતો. એક જણો ના ગયો ભગવાન. કોઈને સ્મરણ નથી. ભાગવતમાં હું એ કથા આટલા વર્ષોથી કરું છું, એક જરાક જગ્યાએ આવતું નથી કે લોકોએ વિચાર્યું હોય શિવજીને અગેઇન કાંઈ ફરક નથી પડતો. ત્યાં તો ધૂળની મુઠ્ઠી સૂર્ય ઉપર ઉછાળવા જેવું જ છે, કાંઈ ફરક નથી પડતો. આપણે દીવો લઈને આરતી ઉતારીએ કે ધૂળની મુઠ્ઠી, સૂર્ય જ્યાં છે, જેવો છે, જેમ છે, રહેવાનો જ છે. આપણો સવાલ છે કે એકેય જણો પૂછવા ના ગયો તો આ કેટલુંક બરાબર કહેવાય? હવે શંકર ભગવાન ઉપર નજર કરો કે એ તો એવા જ હોય. આપણે જો કોઈને હેલ્પ કરીએ, આપણે કોઈના જીવનમાં નીકળેલું ઝેર છે એ પીવા લાગીએ તો એવે સમયે એને ત્યાં જ્યારે હાથી ઘોડા નીકળે ત્યારે આપણને ભૂલી જાય તોય વાંધો ના હોય, તો જ ઝેર પીવા લગાય. નહીં તો ઝેરે આપણે પીવાનું ને પછી કે મને મારું નામ ન લીધું માઇકમાં, મને સ્ટેજ ઉપર ન બોલાવ્યો, જરૂર હતી તેથી ફાળો લેવા મારી પાસે આવ્યા હતા. બાદ મેં યદી પછતાના હૈ, પછી જો રડવાનું આવવાનું હોય તો આજે જ ઝેર માટે કહી દેવાનું કે ભાઈ બીજા કોકની પાસે જાઓ, મારું કામ નહીં, તમે આવ્યો. તમે કહો છો શિવજી ના પાડી દે, દેવતા હોય ને કંઈ કહી શકે કે એમ થોડું હાલે, પીવું જ પડે, મહાદેવ છો. એસા હે? શિવજી ને કોઈ ફોર્સ કરી શકે કે ઝેર નીકળ્યું છે પીવું જ પડે? ના, શિવજી કહી શકે કે ભાઈ બીજા કોકને તમે બધા આદર્યું, હું તો આમાં કંઈ આવ્યો નહોતો સમુદ્ર મંથન કરવા, તમારા લોકોનો પ્રોજેક્ટ છે, આમાં જે નીકળે તમારે જોવાનું હોય, ઝેર નીકળ્યું તમે જુઓ. નો, શંકર ભગવાન એમ કહે કે એ ભૂલ કરવા ઠેકાણે છે અને હું બાપ બન્યો છું, હું મહાદેવ થઈને બેઠો છું. તો આવું ઝેર પીવાનું હોય ને, ઓલું ઝેર સરળ છે, જે એકચ્યુઅલ ઝેર પી ગયા એ સરળ છે, પણ આ પછી કોઈ પૂછવાય ન આવ્યા ને એ ઝેર અઘરું છે. પણ ભોળાનાથે કીધું કે તમને મારું તળિયું ખબર નથી કે હું કેટલો ઊંડો છું, આ ઓલું સામાન્ય ઝેરે પી જાઉં ને પછી તમે મને પૂછવાય ના આવો ને તો એ ઝેર પણ પી જાઉં. આ ભોળાનાથ છે. એટલે જ્યારે પણ જલ ચડાવો ને પ્રભુ, ત્યારે આ મગજમાં ખાસ રાખવું જોઈએ કે હું કોને પગે લાગુ છું, આ કોણ છે. અને એ જો એની આસપાસ હું છું તો હું બહુ પવિત્ર કોઈ વસ્તુની આસપાસ છું અને મારામાં આમાંથી એક છાંટોય, કારણ કે આપણે આમ જલ રેડીએ ને તો ઘણી વખત એકાદો છાંટો આપણા ઉપર ઉડે, એમ કરુણાનો એકાદો છાંટો, આવા સમર્પણનો, આવી ખાનદાનીનો એવો એકાદો છાંટો ઉડી જાય તો કામ થઈ જાય આપણું. એટલા માટે થઈને આ ભોળાનાથનું દિલ કેવડું છે આપણે વિચારી જ ના શકીએ. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, હાથી ઘોડા નીકળ્યા ત્યારે ભૂલી ગયા તો ચલો હજી વાંધો નહીં, છેલ્લે તો અમૃત નીકળ્યું હતું. તો કમસે કમ એની સામાન્ય ફરજ હતી કે ઝેર ટાણે દોડીને ગયા હતા તો કમસે કમ અમૃતનું તો કહેવું જ જોઈએ, ભલે હાથી ઘોડાનું ના કીધું. યસ નો, કમસે કમ આટલું તો કરવું જોતું હતું. દેવતાઓ જ્યાં બેઠા હોય ત્યાં, શિવજી જ્યાં બેઠા હોય ત્યાં, આ રૂમમાં બેઠા છે આટલામાંથી જેને પણ શિવ પસંદ હોય એ લોકોએ કમસે કમ આટલું ધ્યાન રાખવું કે પોતાના ચરિત્રને એટલી હાઈટ આપવી જોઈએ કે આ અમૃત નીકળ્યું ત્યારે ભૂલી ગયા. અને તમે જુઓ એક પણ કથા એવી નથી કે જેની અંદર શંકર ભગવાન એમ કહેવા ગયા હોય કે તે દીતા આવ્યા હતા ને દોડીને બધા એક હારે કૈલાસ કે નિવાસી નમું બાર બાર હું કરતા, અને પછી એલા હાથી ઘોડામાં ભૂલી ગયા તો સમજાય, પણ અમૃતમાં ભૂલી ગયા નો. હે ને, એણે શું કરવાનું છે એ જોવે, મારે શું કરવાનું છે હું જોઈશ, કારણ કે હું ટોપ ઉપર બેઠો છું.
જો હું ટોપ ઉપર બેઠો હોઉં તો મારે એ રીતે રહેવું પડે. એ રીતે રહું નહીં તો મારે ટોપ ઉપર રહેવાનું મિનિંગ નથી. તો ઘણાયના 22મા માળે પણ ફ્લેટ હોય જ છે ને, એનાથી શું થાય? પણ ઉપર જે હોય એણે પોતાની રીતે રહેવાનું. અને આપણે કેમ કે માણસ છીએ, આઈ એમ ફુલ્લી અવેર, કેમ કે આપણે માણસ છીએ એટલા માટે થઈને એમ પણ કહેવું જોઈએ આપણે એવી રીતે ટોપ સુધી જવાની માણસનો અવતાર આપ્યો છે ભગવાન, એટલે કોશિશ તો કરવી જ જોઈએ. આપણા પદ્મશ્રી ગુણવંત શાહ સાહેબનું વાક્ય છે. ગુણવંત શાહ સાહેબ એમ કહે છે કે ભગવાને આ જન્મમાં માણસ બનાવ્યા છે, કોઈ શંકા નથી. રાઈટ? ભગવાને આ જન્મમાં માણસ બનાવ્યા છે, કોઈ શંકા નથી. પાછો બનાવશે, કોઈ ગેરંટી નથી, કોઈ ગેરંટી નહીં. એટલે દેવ ને મહાદેવ ને બધું બહુ ઊંચી ઊંચી ડિગ્રીઓ છે કદાચ, પણ આપણે એમ કહી શકીએ કે આપણે સાચા સારા માણસ થવાની કોશિશ તો ડેફિનેટલી કરી શકીએ. આપણે આ કરી શકીએ. શિવજીમાં આ તાકાત છે. એટલે લોટો જલ ચડાવીએ, ફાઇન. 12 જ્યોતિર્લિંગ જઈએ, વેરી નાઇસ. પશુપતિનાથ કે અમરનાથના દર્શન કરવાનો અવસર મળે, બહુ રૂઢી વાત છે. પણ દર વખતે એકાદ વાર પણ ધ્યાન આવી જાય કે ઝેર પીને અને પછી અપમાનનું ઝેર પણ પીને, અપમાન જ કહેવાય ને, મોટા માણસનું સન્માન ન કરો તો અપમાન જ કહેવાય. એ નથી માનતા, પણ વ્યવહારિક રીતે આ ઇન્સલ્ટ જ હતું કે તમે પૂછવાય ન ગયા એને. અને એ બધું પીને બેઠેલા છે, છતાંય જુઓ તો ખરા ઠંડક કેટલી છે આજુબાજુ. નહીતર તો હળગતો હોય એવા માણસની આજુબાજુ જાવ એટલે ત્યાં તાપ જ લાગવાનો છે. નહીં ઓલો ધડાકા ઉપર થયા તો કે પહોંચી ગઈ, એવું હોય તો હે ને. પણ કેટલી ઠંડક છે. તમે કોઈ પણ શિવ મંદિરમાં જજો, ત્યાં લોટો જલ ચડાવો કે ના ચડાવો, તમને એક ટાઈપની ઠંડકનો અનુભવ થશે. અહીંયા જ નહીં, ગરમ દેશમાં જાવ તોય શિવાલય બનેલું હોય ત્યાં હવે નોટિસ કરશો તો ખબર પડશે. હવે કરવાનું છે, કારણ કે આજે તમે પહેલી વાર સાંભળ્યું. તમે નોટિસ કરજો, 2 જગ્યા મારા અનુભવમાં, 2 જગ્યા. એક મહાપ્રભુજીની બેઠક હોય, પુષ્ટિ માર્ગવાળા હોય, એ લોકોને ખબર પડે. વલ્લભાચાર્યજીએ જ્યાં જ્યાં બેસીને સંપૂર્ણ ભાગવતનો પાઠ કર્યો, એવી કેટલી બધી જગ્યાઓ છે. મેં રીતસર જોયું છે. કોઈ પણ સિઝનમાં જાઓ, બહુ જ ઠંડકનો અનુભવ થાય. કદાચ હું ભાગવતનો વિદ્યાર્થી હોઉં એટલે થોડો મારો પક્ષપાત હોય. અને બીજું આ છે શિવજી, એનું જ્યાં શિવાલય છે ત્યાં તમે જઈને જુઓ, ઠંડક ઠંડક. એટલે જ ગળા પર સર્પને એમ કહે છે, સર્પનું શરીર ઠંડુ હોય. ડોન્ટ ટ્રાય. પણ હોય છે એવું સાંભળ્યું છે આપણે. મેં ટ્રાય નથી કરી, આપણી ઈચ્છા પણ નથી, પણ આપણે સાંભળ્યું છે. પેલી એડવર્ટાઇઝમેન્ટમાં આવે ને, ડોન્ટ ટ્રાય ધીસ એટ હોમ, એમ ડોન્ટ ટ્રાય. પણ હોય છે એવું સાંભળ્યું છે કે શિવજીને એટલા માટે જ અહીંયા પેલા સર્પને, કારણ કે અતિશય ઠંડો હોય એવું કહે છે. તો ભોળાનાથ પાસેથી શીખવા જેવી કેટલી બધી બાબતો છે. એવા દક્ષને પણ માફ કરી દીધો કે જેના કારણે સતી માતાનું શરીર શાંત થઈ ગયું. કેવડું દિલ. અને પછી તો ત્યાં બધા બહુ મંડ્યા વાજા વાગવા. કેમ તો કે શિવજીનો જય હો, જય હો, આને પણ તમે જીવતો કર્યો વગેરે વગેરે. ખેર પછી તો એ બધું ખાધું પીધું રાજ કર્યું. વિચાર કરો સાહેબ, હું કૈલાસ ગયો ને ત્યારે મને એક સાંજના સમયમાં થોડી લાઇટ હતી અને અમે લોકો આમ ચાલતા ચાલતા જતા હતા ને એક આમ ઊંચા પહાડને જોઈને મને આ વિચાર આવ્યો હતો કે એ બધું તો બરાબર કે દક્ષને જીવતો કર્યો ને એનો યજ્ઞ પૂરો કર્યો ને આ બધા નમઃ પાર્વતી પતે કરીને હવના ઘરે ભેગા હાલતા થઈ ગયા. પણ પછી ભોળાનાથ કૈલાસમાં જ્યારે પહેલી વાર આવ્યા ત્યારે વગર સતીના ઘરમાં આવ્યા. નહીતર તો કાયમ સામે જતી હશે, સ્વાગત કરતી હશે, પાણીનું પૂછતી હશે. આજ એકલા એ ઘરમાં ઘૂસ્યા અને આવડો કૈલાસ. તે દિવસે કેટલો ભેંકાર લાગતો હશે, તે દિવસે કેટલો એને નહીં ગમ્યો હોય કે આને કરવો શું આપણે. એટલે આવા ભોળાનાથ છે તો પણ મસ્તીમાં બેઠા છે. શિવજી સતી માતા ગયા પછી શું થયું શિવજીનું? કાગ ભૂસુંડી પાસે ગયા અને ત્યાં જઈને પાછા કથા સાંભળવા માંડ્યા. અગસ્ત્ય પાસેથી કથા સાંભળવાથી શરૂ કરીને પાછા કાગ ભૂસુંડી પાસે કથા સાંભળવા સુધી જ આખી યાત્રા છે. એ જ આખી સ્ટોરી છે. તો શિવજીના અપાર ચરિત્ર, અનંત ચરિત્ર છે. શિવપુરાણમાં આ પણ એક ચરિત્ર બતાવેલું છે, એમાંથી આપણે થોડુંક જોયું. 10 મિનિટનો સમય છે. મને એવું ગમશે કે હું જ બોલ્યા કરું એના કરતાં પોસિબલ છે કોઈના મનમાં કંઈ સવાલ આવ્યો હોય આ મેં જે કીધું એમાં પણ, અથવા તો એ સિવાય પણ બધાને કામ લાગે એવો હોય, પર્સનલ ના હોય તો એનીબડી ઇઝ અલાઉડ. કદાચ કોઈને મન થાય તો કંઈ પૂછવું હોય તો પૂછી પણ શકો. એક ધ્યાન રાખજો, મેં સવારે કીધું તો એમ ઊભો નથી કરવાનો,
હોય તો પૂછજો, કારણ કે એવું હોય ને કે છે તો કંઈક પૂછી હાલો. હા બેના, જે બાત આને કહેવાય સવાલ. શું પૂછ્યું? જે ભગવાન દક્ષને જીવતો કરી શકે છે તો સતી માતાને એણે કેમ જીવતી ના કરી? બહુ સારું બેન. હંમેશા ધ્યાન રાખવાનું, ઓન સ્ટેજ ડ્રામા એવો શબ્દ હું બોલ્યો હતો ને, એ ઓન સ્ટેજ ડ્રામાને પકડી રાખો. એની ત્રેવડ જે હોય તે, પણ જો જીવતી કરી દે તો આ આપણને એ શિવજીના ચરિત્રમાંથી જે શીખવાડવા માંગે છે એ ના થાય ને. એટલે વાર્તાઓ લખનારા હોય એવી રીતે, નહીતર આપણે એમ કહી શકીએ ને, જે રાવણને મારીને પણ સીતાને લઈ આવી શકે તો સીતાનું હરણ જ ના થવા દે. પણ એમ કરીએ તો વાર્તા બગડી જાય. આપણે વાર્તાને તો આગળ વધારવી પડે. એમ હરણ થશે નહીં તો હનુમાન નહીં મળે, જાંબવાન નહીં મળે, અંગદ નહીં મળે, શબરી પણ નહીં મળે, મૂવી આગળ નહીં ચાલે. શો મસ્ટ ગો ઓન. એટલે એ ઓન કરવા. અને બીજું કે આપણો રસ પણ બની રહેવો જોઈએ ને. ક્યારેક તો તમે જુઓ તો રામ ભગવાન ફૂલ ચૂંટે છે અને પછી ફૂલ ચૂંટીને એ સીતાજીના માથામાં સજાવી દે છે. હવે જેવો કેવું એ સીન કેવો ચેન્જ કરે છે. એક્ઝેક્ટ ત્યારે જ ઇન્દ્રનો દીકરો જયંત, આ રામ ભગવાન છે ખબર, જો ભગવાન હોય તો એની કેવી તાકાત છે મને ખબર, એમ કરીને કાગડાનું રૂપ લઈને આવે અને સીતાજીના ચરણમાં ચાંચ મારે, લોહીની ધાર થાય. હવે ક્યાં ફૂલની માળા બનાવીને રામ ભગવાન એની ઘરવાળીને સીતા માતાને પહેરાવતા હતા અને ક્યાં અચાનક જ અને આખો સીન ફેરવી નાખે. એટલે આમ કરીને જે વાર્તાઓ લખતા હોય આપણા બધા ઋષિમુનિઓએ, જે લોકોએ વાર્તાઓ લખી, એ લોકો રસ બદલતા જાય. એટલે આપણો ઇન્ટરેસ્ટ બની રહે અને એમાંથી કંઈક શીખવા પણ મળે. બીજું કોઈ? વેરી નાઇસ. હારા સવાલ આવે છો, બહુ સરસ. કોને ખબર છે ઘોર એટલે શું થાય? એ અંધારાને આપવામાં આવતી ઉપમા છે. ઘોર એટલે ઊંડું. ઓર કોઈ? ઘોર શબ્દનો મતલબ થાય ભયંકર. ઘોર એટલે ભયંકર. હવે જુઓ, શબ્દ શું છે? અઘોર. એટલે કે જે ભયંકર નથી. પણ શબ્દ આપણે લોકોએ, ગુજરાતીઓએ ખાસ તો આપણે લોકોએ એટલી બધી વાર આ શબ્દને ભયંકરના છે જ અઘોર, છતાંય બોલે એ સમજે છે ઘોર. રાઈટ? અને બીજું, એ અઘોરી નહીં પણ અઘોરીઓના નાથ. કારણ કે દુનિયામાં બધી જાતના માણસો છે. એટલે જેને કોઈ ન અપનાવે એને ભોળાનાથ અપનાવે. એટલે આપણે ગુજરી જાઉં તો છેલ્લે કોણ સાચવશે? શિવજી જ. એ વાત. એટલે કેવલ આ અઘોર શબ્દને તો બરાબર મગજમાં રાખવા જેવો છે. કારણ કે બોલે અઘોર તો એ સમજે ઘોર. હકીકતમાં ભયંકર નહીં, અભયંકર એ શિવજી છે. પાછળથી કંઈક તમે એવું પણ કીધું કે મનથી પણ એ થાય તો મનથી પુણ્ય થાય તો મનથી પણ તો પાપ થઈ શકે. એકદમ બરાબર. મનથી કદાચ આંખ અને કાન કરતા વધારે થઈ શકે. એકદમ બરાબર. એકદમ. એટલે તમે મને કરેક્ટ કરો છો કે પૂછો છો? ના, તમે જ્યારે પાપનું કીધું તમે ખાલી બે વસ્તુથી કીધું. રાઈટ. અને પુણ્યમાં કદાચ તમે મનથી પણ. ઠીક વાત. બિલકુલ. થોડુંક એને સમજી લઈએ. એકદમ સાચું કીધું તમે, અને હું તમારા સાથે એગ્રી છું. ખાલી બીજા વર્ડ્સમાં એને ગોઠવું. બીજા વર્ડ્સમાં એવી રીતે ગોઠવું કે આપણે ઘરેથી નીકળ્યા અને અહીંયા સુધી આવ્યા ત્યાં સુધી આપણી આંખે ઘણું જોયું છે, પણ કેચ ના કર્યું. કેચ શું કર્યું? જ્યાં આપણું મન પણ આંખ સાથે જોડાણું. એમ આપણે ઘરેથી અહીંયા નીકળ્યા ત્યાં સુધીમાં બહુ બધા અવાજો પણ આવ્યા, પણ કેચ ક્યારે થયો? જ્યારે કાન સાથે મન પણ જોડાણું. એટલે મન નથી તો પાપ એ નથી ને પુણ્ય નથી. 100% તમારું સાચું. અને પછી મન પાસે બીજું તો ઓલો જોવાની તાકાત નથી મન પાસે, અને સાંભળવાની તાકાત નથી. પણ મન પાસે એવી તાકાત છે કે એ નથી તો કંઈ નથી. એટલે બિલકુલ સાચું કે આંખ અને કાનથી જ પાપ થઈ શકે, પણ એ ઓલા બહાર દેખાતા ઇન્સ્ટ્રુમેન્ટ. અને અંદરનો જે પાવર છે આ આંખ અને કાન, અને જે પેલો પાવર જે આપણને દેખાતો નથી એ મન.
એટલે બહુ સાચું. અને આટલું ફાઇન રીતે તમે સાંભળ્યું એના માટે તમારો ધન્યવાદ. કારણ કે નહીં તો આ ચીજ પકડવી જરાય આસાન નથી. આ બેનને બહુ સત્સંગની આદત છે એટલે બરાબર મારી સાથે બધા શ્લોકો આ તે બોલતી આવતી હતી, એ બરાબર સમજી ગઈ કે યસ તમે બહુ સારું સાંભળ્યું. ના, વેરી નાઇસ, બહુ સારી વાત છે. ધર્મ કોને કહેવાય અને સાચો ધર્મ કયો? વાવ, કેવા ફાઇન ફાઇન. આજ કંઈક અમૃત રસ વરસે છે. ધર્મ કોને કહેવાય અને સાચો ધર્મ કયો? આમાં શું બોલ્યા? સાચી વાત છે. હા, ધર્મ કહેવાય જે આપણને ધારણ કરે એ ધર્મ. ધારણ કરે એટલે ઉપાડીને ચાલે, એટલે કે જે આપણને દિશા બતાવતો જાય અને ઉંમર પ્રમાણે આપણને બધાને દેખાતું જ જાય કે આ કરવું બરાબર, આ કરવું નહીં, આ કરવું બરાબર, આ કરવું બરાબર નહીં. એ ધર્મ. પછી એને જે ટાઇટલ આપ્યા છે અલગ અલગ, આપણે બહુ બધા કાનમાં પડ્યા રાખે છે. એ બધા ટાઇટલ હોય તો એ ઠીક, ના હોય તો એ કંઈ બહુ ફરક પડતો નથી. સાચો ધર્મ યા તો શાસ્ત્ર બતાવે, જે શાસ્ત્રની ભાષા સમજાતી હોય તમને ને મને. કારણ કે લેંગ્વેજ જુદી, બાકી બધા એક જ સરખી વાતો કરે. કોણ કહેશે જૂઠું બોલો, કોણ કહેશે હિંસા કરો, કોણ કહેશે ચોરી કરો, હે ને? એટલે જેની લેંગ્વેજ આપણને સમજાય એ ધર્મ, એ શાસ્ત્ર, એ જે બતાવે તે ધર્મ સાવ સાચો. કારણ કે એ આપણને ખોટે માર્ગે નહીં લઈ જાય. અને બીજી વસ્તુ, અનુભવથી આપણને પણ ઘણી બધી ખબર પડે. હવે એ વસ્તુ શાસ્ત્રમાં લખી ન હોય તો પણ આપણે તદ અનુસાર ચાલીએ એટલે એ પણ સાચો ધર્મ. જેમ કે ખુલ્લો કોઈનો ફોન પડ્યો હોય, લોક ન કર્યો હોય, તોય ન અડીએ તો એ ઈ સંસ્કાર કહેવાય. તો હવે એ કયા પુસ્તકમાં લખ્યું હોય? ન લખ્યું હોય ને, કોઈ પુસ્તકમાં ના લખ્યું હોય. તો એ નવો ધર્મ છે. તો પણ એ ધર્મનું પાલન કરવું જોઈએ એ રીતે. હજી છે સમય, તો હજી 5 મિનિટ છે આપણી પાસે. अच्छी बात है. યસ, તુલસી સાથે બધાનો સંબંધ છે. મને તેમ કે અહીંયા સુધી એ પહોંચી ગયું હશે, કંઈ વાંધો નહીં, આપણે પહોંચાડી દઈએ. હા, યુટ્યુબ ઉપર એક આખો વિડીયો 1 કલાકનો તુલસીજીનો. કારણ કે બેને મને એવી વાત કરી કે ડોંગરેજી મહારાજનું વાક્ય નહીં, પૂજ્યભાઈશ્રીનું, હા, અમારા ગુરુદેવ ભગવાન પાસેથી એમણે સાંભળ્યું કે તમે બીજાને બુકે આપો કે એવું કશું કરો, એને બદલે તુલસીનો એક છોડ આપો તો ઘરે ઘરે તુલસી થઈ જાય. અને પછી સ્વાભાવિક રીતે સારા વિચારો તો 50-55 વર્ષોથી એ દુનિયામાં ફેલાવતા ફરે. એમાં તો કોઈ એમનું વિચરણ એ રીતનું જ છે, એટલે એમાં તો કોઈ સવાલ જ નથી. પરંતુ મોટી વાત એ છે કે કોઈ બેઠું છે જે પકડે પણ છે. જેમ મેં કહ્યું કે પેલા ભાઈ બહુ સારી રીતે સાંભળ્યું કહેવાય, હે ને? એવી રીતના કોઈ પકડવાવાળું હોય તો એ સદવિચારનો મિનિંગ છે. મતલબ કે બીજ વવાણું ખરું પણ ઉગ્યું ખરું પાછું. અને નિયમ છે, ઉગે તો વાવ્યું કહેવાય, નહીં તો દાટ્યું કહેવાય, હે ને? એટલે વિચારો મોટે ભાગે દટાઈ જતા હોય છે, પણ લકીલી કોઈ જગ્યાએ એ વિચાર ઉગ્યો પણ ખરો કે એમણે પૂજ્યભાઈશ્રી પાસેથી સાંભળ્યું કે બુકેને બદલે તુલસીનો છોડ આપો તો ઘરે ઘરે તુલસી થાય. અને આટલા વર્ષોથી એ અને એમની આસપાસના બધા કરે છે. અને સહજ જ તુલસીનું મહત્ત્વ સમજાવવા માટે પદ્મપુરાણમાંથી એમની જ કૃપાથી એકવાર ચાન્સ મળ્યો તો ખબર નહીં આજે એમણે તમારા સુધી એ વાત પહોંચાડી દીધી કે એમની જ આજ્ઞાથી અમે લોકો પદ્મપુરાણ ઉપર પ્રવચન ને બધું ચાલતું હતું. એમાં એક વિડીયો બધાને બહુ ગમ્યો. ભારતમાં તો ગજબ, એમ બધા જુએ. એટલે આપણી જે પોતાની યુટ્યુબ ચેનલ છે, તમે એને જોશો તો એની અંદર એક આખું પ્લે લિસ્ટ મળશે. બધાને કદાચ પ્લે લિસ્ટમાં ના ખબર પડે તો આ આપણી આ બાજુ ગેંગ બેઠી છે, આને પકડો, આ બધા તમને હેલ્પ કરશે ક્યાં છે, અને એ પ્રમાણે સર્ચ કરીને લિંક મોકલી દેશે બધા. તો એ રીતે તમે આને મેળવી શકશો. એની અંદર બહુ સારી રીતે અને કેટલાય પુરાણોમાંથી શોધીને તુલસીનું શું મહત્ત્વ છે અને આપણે પોતે એમાંથી શું કરી શકીએ છીએ, એવી બાબતો 1-2 જરાક ઇશારા કરીને આપણે એને એ પ્રશ્નનો ઉત્તર પણ આપતા હોઈએ, એટલે એ કરી લઈએ. એમાં એવું એક છે કે તુલસી સુકાઈ જાય તો એના જે કાષ્ઠ છે ને ફેંકી નહીં દેવા જોઈએ. શું કામ?
તો કે એ તુલસીનું જે કાષ્ઠ છે એને એ સુકાઈ ગયેલું હોય તો એને તમે જ્યારે દીવો કરો ત્યારે દીવાસળીની સાથે અડાડી દો. એટલે આમ એકલી તુલસી પેટે નહીં, પણ એની સાથે અડાડી દો તો એ પેટે. અને એ તુલસીથી દીવાને જ્યારે આપણે એ વાટને એ પેલી દીવાસળી અડાડીએ છીએ જેમાં તુલસીનો પણ સ્પર્શ હોય, તો એને જ્યારે તમે અડાડો છો ત્યારે પદ્મપુરાણમાં એવું લખ્યું છે કે દીવો એક કરો છો અને 10 કરોડ દીવા કર્યા હોય એનું દાન, એનું ફલ મળે છે. એવી રીતે કોઈ પણ વ્યક્તિ ગુજરી જાય એવે સમયે એના શરીરની સાથે તુલસીનું નાનકડું પણ લાકડું મૂકી દેવાથી એ ગમે તેવો એનું પાછળનું જીવન ગમે તેવું હોય, કારણ કે પરમાત્મા એ હિસાબ નથી કરતો, હેત કરે છે. એટલા માટે એવો વ્યક્તિ જેની સાથે તુલસીનું કાષ્ઠ છે એ સીધો ભગવાનના ધામમાં જાય છે, એવું વર્ણન છે. તો અમને તો જ્યારથી આવું બધું પેલું વાંચવા મળ્યું ત્યારથી જ્યાં ક્યાંય સ્મશાન યાત્રામાં ભારતમાં તો જવું પડે ક્યારેક ક્યાંક અમે તો ધ્યાન રાખીએ. અને ઠાકોરજી કંઈ ને કંઈ એવી સગવડ પણ કરાવી દે કે આપણને ક્યાંયથી તુલસી. અને અનેક લોકો એવું કરે પણ છે કે એ પોતે તુલસી કાષ્ઠ પોતાના ઘરમાં રાખ્યા હોય, ક્યારેય પણ આવી રીતે ક્યાંય જવાનું હોય ફ્યુનરલમાં સાથે જરૂર લઈ જાય અને એવું એ કરતા હોય છે. એવું તુલસીની આ તો મેં 1-2 વાત કરી, આવું તો કેટલું બધું. લો હજી એક યાદ આવ્યું, તુલસીના ક્યારામાંથી માટી લઈને જરાક તિલક કરો, જરાક જ. કહે છે 1 દિવસ પૂજા કરો, 100 દિવસ પૂજા કરી હોય એટલું ફળ છે. અને આપણને ગુજરાતી માણસોને જરાક આવું ફાયદાવાળી વાત આમ સમજાય જલ્દી કે આ એક કામની વાત છે. હા બસ એ કરશે, આ લોકોને કહેજો એ કરશે, આ બધાને તો ખબર પડી જશે. એટલે એક આખું પ્લે લિસ્ટ છે અને એની અંદર બહુ બધી અને પ્રભુ ખાસ મગજમાં, હું તો બહુ જ સાવધાન છું. એટલે આ કોઈ અમારો ઉપકાર નથી, વ્યાસજીએ લખી રાખેલું જ છે. અમારી બ્રાહ્મણોની આ ફરજ જ છે કે આવું બધું અમારે વાંચવાનું હોય અને સમાજની સેવામાં મૂકવાનું હોય. આ કોઈ ઉપકાર નથી, આ અમે અમારી ડ્યુટી જ કરીએ છીએ. અને એનાથી કોઈ 1-2 જણાને એનાથી ફાયદો થઈ જતો હોય, આપણા માટે થઈને બહુ આનંદની વાત છે કે આપણે આ 7 દરિયા ટપીને અહીંયા એટલા માટે ધક્કો ખાધો છે કે કોઈ 1ને કે 2ને પણ આનાથી કંઈ ફાયદો થઈ જાય તો એ થાય. એટલે એનું ઘણું મહત્ત્વ છે અને એ શોધી જ લેજો. સર બોલો. હા, યસ, વાહ, આજ બધા બહુ ફાઇન. આ તુલસી એવો અદ્ભુત છોડ છે અને માણસના શરીર માટે એના પાન એટલા બધા ઉપયોગી છે કે હજારો ટાઈપના રોગોથી આપણને બચાવી શકે. એટલે ભગવાન સાથે જોડે. એટલે શું હતું કે સામાન્ય માણસમાં શ્રદ્ધા ખૂબ હતી. એટલે જેવો પોતાનાથી જે વડીલો છે, જે મોટા છે એવા લોકોની પાસે બેઠો હોય એટલે એ એમ જોવે કે આણે તુલસીનું પાન આના ઉપર મૂક્યું, પછી આપણે ત્યાં કંઈ પણ દેખ તુલસીનું પાન ન મૂકો એટલે ત્યાં સુધી ભગવાન ખાય. નહીંતર આપણે એમ પૂછીએ કે શબરી માતા એક બોર ઉપર તુલસી મૂકતા જતા હતા, તો પછી જવાબ નથી ને. એટલે ઋષિમુનિઓએ આપણને એવું શીખવાડ્યું કે આના વિના, તુલસી વિના ભગવાનને ગમે નહીં. તમે ગમે તેવો સરસનો ભોગ બનાવો, તુલસી પત્ર પધરાવવું જોઈએ. આવું કરીને હકીકતમાં આપણને તુલસી સાથે જોડી દીધા. જેમ ગાય એ સામાન્ય ઢોર નહીં, ગંગાનું પાણી એ સામાન્ય નદીનું પાણી નહીં, એવી જ રીતના તુલસીનો છોડ દેખાતો પ્લાન્ટ પણ એ ખાલી સિમ્પલ પ્લાન્ટ નહીં, માણસના શરીર માટે બહુ જ કામનો છે. એટલે એનું બહુ જતન કરજો ને એને તમે રાખજો, તમે એની આસપાસ રહેજો. એવી બધી અનેક બાબતો શીખવાડી એટલા માટે. એટલે આપણે ત્યાં જે ચીજને માણસના જીવનમાં જોડી દેવી હોય તો શું કરીએ? ધર્મ સાથે જોડીએ. એટલે એક પણ બાબત એવી નથી આ કાન વિંધાવે કે નાક વિંધાવે કે જેટલું છે બધાની પાછળ કંઈક છે. આઈ થિંક વાય વી ડુ ધીસ એવું કંઈક એક બુક પણ છે, તમને એમાં ઘણી બધી ચીજો મળી જશે. હા, આઈ થિંક હવે સમય થયો છે. હાજી બોલો. હા, આપણે એમ કહીએ કે પતિ અને પત્ની લાઈક શિવ અને પાર્વતી સાથે હોય, રાઈટ? શિવ ભગવાન એકદમ કામ ને લાઈક કલ્યાણકારી છે, જ્યારે સતીના મનમાં પ્રશ્ન ઉઠે
એકચ્યુઅલી આમ મને એ ધ્યાન નથી કે તમે પહેલેથી બેઠા છો કે વચ્ચેથી આવ્યા હતા. વેરી નાઇસ. ના ના, બહુ સારું. હું એટલા માટે આ વાત કરું. બાકી તો યુટ્યુબ ઉપર તમને આખો વિડીયો મળવાનો. હિરેનભાઈ એ મહેનત કરીને આ બધા જ વિડીયો ઉતારે છે, તો આ ઉતાર્યો છે. તો આપણે એટલા માટે જ વારે વારે આપણા ઉપર લેતા જતા હતા. કથા થોડીક આગળ વધે પછી આપણા માટે શું કામનું છે એ તરત પકડીએ, પછી વળી પાછા આગળ વધીએ, આપણા માટે શું કામનું છે એ તરત પકડીએ. એટલે તમે આને વળી પાછા એક વખત સાંભળવાની ટ્રાય કરજો, તો તમને આપણે એ કેવી રીતે કરી શકીએ. મારો ટોટલ અપ્રોચ આ જ છે. તમે કોઈ પણ મારી પાસે ભાગવત સપ્તાહ સાંભળશો, રામકથા સાંભળશો, મારા કોઈ પણ વિડીયો સાંભળવાની કોશિશ કરશો, ખબર નહીં મારો અપ્રોચ જ એવો કે આપણને શું કામ લાગે. એ તો બરાબર છે, આટલા વર્ષો પહેલાં લખાઈ ગયું ને આપણો વારો આવે ત્યારે આપણે કેવી રીતે કરવાનું, થોડું થોડું એની અંદરથી મન લાગે કે આપણને સમાધાન મળશે. આખું પ્રવચન એ રીતે જ લીધેલું હતું. એટલા માટે મેં પૂછ્યું કે તમે વચ્ચેથી આવ્યા હતા કે પહેલેથી આવ્યા હતા. જી ભાઈ, તમારો આ છેલ્લો સવાલ છે. ભગવાન કરતા હોય તો કોઈનું ગુરુ કઈ રીતે થાય? ભગવાન મોટા કે કર્મ મોટા? વેરી નાઇસ. વાહ, આજ બધા પ્રશ્ન સરસ હે. આઈ એમ વેરી હેપી. હા, હું તમારી જ રાહ છું. તમે સાંભળો તો તમને કહું, તમારી સાથે આ બધાને મળશે. પણ સવાલ તો તમારો છે, ભગવાન મોટા કે કર્મ? અને જો ભગવાન જ બધું કરતા હોય તો કેવી રીતે કોઈનું બુરું થાય? વેરી નાઇસ. ધ્યાન રાખવાનું, આપણે પાછળ કરી આવેલા કર્મ એ આપણે અત્યારે ભોગવીએ ને, એમ છે ને, એવી રીતે કર્મ કરવા માટે માણસને છૂટો રાખ્યો છે. અને ભગવાન કરતા છે એવી વાત તમારી ઉંમર પ્રમાણે વિચારવાની. એક મોટી ઉંમરનું માણસ હોય તો તમે જોજો ઘણી વખતે કોકને સમજાવવાની ટ્રાય કરે, પછી ન સમજે ને એટલે શું કે બધું કરે છે ભગવાન. મતલબ કે જે મારા હાથમાં છે એ તો મારે કરવાનું, જે મારા હાથમાં નથી. આપણા હાથમાં શું નથી? આપણે તો ફાઇન મંડપ બનાવીએ અને ખુરશીઓ મૂકીએ, પણ આપણા હાથમાં ખરું? હા, એ ભગવાને કર્યું. પણ આપણે પ્રવચન મૂકી દીધું, એને ન્યા ન થાય તો ક્યાંય ન થાય. મૂકી દીધું, ન મૂકી દીધું. એમ આ જેટલું માણસના હાથમાં છે એ માણસ કરે. તો બ્રહ્મલીન સ્વામી શરણાનંદજી મહારાજ હતા, એનું એક નાનકડું વાક્ય કાયમ બધાએ યાદ રાખવા જેવું. સ્વામીજી એમ કહેતા, કરને મેં સાવધાન. હું ને તમે કંઈ પણ કર્મ કરીએ તો આપણે સાવધાન રહેવાનું. અને હોને મેં પ્રસન્ન. કોઈ પણ વસ્તુ એની મેળે જો થાય તો પ્રસન્ન રહો. કરને મેં સાવધાન. આપણા મેયરશ્રી આવ્યા છે, આપણે એમનું સ્વાગત કરીએ. નમસ્કાર. નમસ્કાર, વેલકમ. એટલે જ્યારે આપણે કંઈ કરીએ છીએ ત્યારે સાવધાન રહેવાનું. અને જ્યારે આપણે કોઈ ચીજને થતી જોઈએ, આ આપણું કરેલું નહીં. તો આ ભગવાનને જ્યારે આપણે કહીએ ને કે ભગવાન કરે છે બધું, તો એ આ. પણ અત્યારે આપણે જે મળીને ટાઈમને સફળ કર્યો, વેલકમ વેલકમ. તો એ જે કર્યું ને એની અંદર આપણી પોતાની સાવધાની હોવી જોઈએ કે ભાઈ આપણે મિસ ના કરીએ. એટલે ઓલું ભગવાન કંઈક ભગવાન કરે છે ને કંઈક આપણે કરીએ છીએ. સમજાણું ને? હવે એના દ્વારા જો બુરું થયું છે ને, આપણે તો મેઇન વાત તો કદાચ તમારું વધારે વજન તો બુરા ઉપર જ હતું. સૌના કર્મ ભોગવે છે ભાઈ. હા, આપણા માટે થઈને જ્યાં સુધી આપણી ઉંમર યંગ છે ત્યાં સુધી આપણે કર્મ કરવામાં વધારે ધ્યાન દેવાનું. કારણ કે વારે વારે જો ભગવાન ઉપર ધ્યાન દેશું તો આપણે કર્મ કરવામાં આળસુ થઈ જશું કે બધું એ કરશે જ. એવું થતું નથી. અને જ્યારે આપણી ઉંમર બહુ મોટી થઈ જાય, આપણા હાથમાં કંઈ ના હોય, ત્યારે પછી એક સમયે કહી દેવાનું કે હવે જે ઉપરવાળો કરે છે એ જ થાય છે. પણ હમણાં આપણે જો તમે ને હું, આપણી ઉંમર એવી નથી. આપણે અત્યારે જો ભગવાનનું નામ લઈ લેશું તો બધા બેસ્ટ જવાશે. એટલે સરસ વસ્તુ એ છે કે આપણી ઉંમર પ્રમાણે આપણે નક્કી કરવાનું કે અત્યારે હું કરું છું, અને પછી જે દિવસે આપણા હાથમાં ના હોય અને આપણીથી નીચેની જનરેશન્સ બધી આપણું કયું ના કરતી હોય તો મારો રામ કરે એમ થાય, આપણું કંઈ નથી હાલતું. તો કારણ કે અત્યારે આપણાથી એ બોલાય નહીં. અને એ લોકો કેટલોક શ્રમ કરશે, કેટલી મહેનત કરશે, છેલ્લે તો એ લોકોએ અહીંયા આ વાતને પૂરી કરી દેવી પડશે. છે બધું ઈશ્વરના હાથમાં, પણ આપણી ઉંમર નથી એટલે આપણે એ કહેવાય નહીં. બાકી ઈશ્વરના હાથમાં છે. એની મોટી નિશાની તો આ કોરોના આવ્યો તો એ જ છે, હે ને? કે તમે પ્રકૃતિનું નિકંદન કાઢવા બેઠા છો, હું તમને બધાને ઘરમાં પૂરી દઈશ. કરી નાખેલું કે નહીં? તો ભગવાન
પણ આપણે જ્યારે કંઈ કરીએ ત્યારે સાવધાન, અને આપણી સાવધાની છે એ આપણને ઘણે દૂર સુધીને સારી રીતે લઈ જઈ શકે. ચલો પૂરું કરીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવ સોમેશ્વરાય, શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ સોમેશ્વરાય, શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ હર હર ભોલે નમઃ શિવાય. શિવ હર હર ભોલે નમઃ શિવાય. બોલીએ સાંબ સદા શિવ ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.